Yes, good afternoon, everyone. Let's crack ગુજરાત exam માં મિત્રો હું ધર્મેન્દ્રસિંહ જાડેજા આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે વાત કરવાની છે ગુજરાત જે રાજ્ય છે આપણું એ ગુજરાત રાજ્યમાં જિલ્લાઓનું નિર્માણ મિત્રો કઈ રીતે થયેલું છે એના વિશેની વાત આપણે કરવાની છે. પહેલા જો મારું ઇન્ટ્રોડક્શન દઈ દઉં મિત્રો તો મારું નામ ધર્મેન્દ્રસિંહ જાડેજા એટલે કે જાડેજા સર અને જીકે ને લગતા મિત્રો બધા જ પોર્શન્સ છે કરાવું છું. તેમજ જો આપણે આગળ વાત કરીએ મિત્રો તો ઇકોનોમિક્સ હિસ્ટ્રી જ્યોગ્રાફી પોલિટી સોશિયોલોજી સાયકોલોજી મેની ઓફ સબ્જેક્ટ જે છે એ અહીં કરાવવામાં આવે છે. તો એના માટેની જો મિત્રો વાત કરવામાં આવે અને જો તમને વાત કરું હું તો આપણે બધાને ખબર છે એ રીતની જો મિત્રો આની અંદર સરસ મજાની વાત કરવામાં આવે તો આજે આપણે ગુજરાત રાજ્યના જિલ્લા વિશેની વાત કરવાની છે. આ સિવાય પંચાયતી રાજ હોય છે મિત્રો આપણે બધાને ખબર છે, આરજી હુકુમત છે, પછી મહાગુજરાત ચળવળ છે, આવા ઘણા બધા જે પોઈન્ટ્સ છે આપણે કરવાના હોય છે જે આપણે આગળ પણ કરશું. ત્યાર પછીની જો મિત્રો વાત કરવામાં આવે તો આપણે બધાને ખબર છે એ રીતે કે બીજા પણ ઘણા બધા જે છે એ વિડીયોઝ જે છે આપણે બનાવવાના છે અને આગળ વધશું. ઇકોનોમિક્સના ઘણા બધા વિડીયો મિત્રો તમારા માટે બનાવેલા છે જે તમે યુટ્યુબના માધ્યમથી જોઈ શકો છો. હાલ જિયોગ્રાફીમાં આપણે આગળ વધીએ છીએ અને એમાંનો આજનો પોર્શન છે આપણો ગુજરાત રાજ્યના જિલ્લાની રચના કઈ રીતે થયેલી છે. મિત્રો 100% કોઈ પણ એક્ઝામ આપવામાં આના સવાલ પૂછાતા જ હોય છે. છેલ્લા 15 વર્ષથી મિત્રો જે ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવું છું, જે મેં છેલ્લા 10 વર્ષથી કોમ્પિટિટિવ એક્ઝામ્સના ક્લાસીસ કરાવું છું, ઘણો બધો એક્સપિરિયન્સ છે મિત્રો અને ઘણા બધા તમારા જેવા મિત્રોના જે ગોલ પણ અચીવ કરાવેલા છે એમાં તમારો પણ મિત્રો ગોલ અચીવ થઈ જશે. તો આગળ જોઈએ આપણે તો અનએકેડેમીના માધ્યમથી મિત્રો આપણે શું મળવા પાત્ર છે તો કે ડેઈલી લાઈવ ક્લાસીસ મળે છે મિત્રો. ડેઈલી લાઈવ ક્લાસીસ તમને મળે છે અને એ ડેઈલી લાઈવ ક્લાસીસ જે છે એના માધ્યમથી તમે ડાયરેક્ટ એજ્યુકેટર સાથે જોડાઈ શકો છો. તમે ડાયરેક્ટ એજ્યુકેટર સાથે જોડાઈ શકો છો અને ડાયરેક્ટલી તમે જે કંઈ પણ કાર્ય છે એ કરી શકો છો. તમારે જે પૂછવું એ પૂછી શકો છો. તમે ડાયરેક્ટ એજ્યુકેશન મેળવી શકો છો અને જો માનો કે તમે ભણીને લાઈવ લેક્ચર્સ આવીને જે આપણી ભાષામાં કહીએ તો ક્યારેક આપણે કંટાળો અનુભવતા હોય તો એના માટે પણ અનએકેડમીએ રસ્તો કાઢેલો છે મિત્રો, લાઈવ ટેસ્ટ એન્ડ ક્વિઝિસ. માનો કે જ્યારે પણ તમને એવું લાગે છે. યસ વિશાલભાઈ ગુડ આફ્ટરનૂન પધારો. તો જ્યારે પણ આપણે એવું ફીલ થાય છે કે ભાઈ મને કંટાળો આવે છે અથવા તો મને વાંચવામાં જે નથી મને લાગતું તો તમે લાઈવ ટેસ્ટ અને ક્વિઝ આપી શકો છો. તો એના દ્વારા તમે શું કરી શકશો જે આપણને બધાને ખબર છે કે લાઈવ ટેસ્ટ અને ક્વિઝિસ દ્વારા તમે બહુ સારી રીતે બધા કામ કરી શકો છો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે આપણે બધાને ખબર છે મિત્રો શું થશે તો બધાની જો આપણે ખાસ ધ્યાનમાં રાખીએ તો આપણે ટેસ્ટ પણ આપી શકશું, ક્વિઝ પણ આપી શકશું, એમાંથી આપણને ક્વેશ્ચન પણ મળશે, શીખવા પણ મળશે અને કંટાળો પણ નહીં આવે. જેથી આપણો જે સમય કંટાળાનો છે એ એજ્યુકેશનમાં જ જશે એવી તમારા માટે સુવિધા કરવામાં આવે છે. સ્ટ્રક્ચર કોર્સિસ મિત્રો, સ્ટ્રક્ચર કોર્સ. યસ જોશી એકતા ગુડ આફ્ટરનૂન. સ્ટ્રક્ચર કોર્સિસ મિત્રો જે છે એ તમારા માટે અહીં જે આપણે કરવાના છે તો એની અંદર આપણે ખબર છે એ રીતે કે જેટલા પણ સ્ટ્રક્ચર કોર્સિસ જે છે એની જો વાત કરવામાં આવે તો સ્ટ્રક્ચર કોર્સની અંદર કે આપણે અલગ અલગ જેટલા પણ આપણી પાસે એજ્યુકેટર છે એના દ્વારા તમારા માટે અલગ અલગ સ્ટ્રક્ચર કોર્સનું આયોજન અહીં કરવામાં આવે છે મિત્રો. જેમ કે બિન સચિવાલય, નાયબ મામલતદાર, આવા અલગ અલગ પ્રકારના જે છે એ કોર્સિસ તમારા માટે જે છે મૂકવામાં આવે છે. યસ સંજયસિંહ પધારો, જય માતાજી. જે અહીંયા તમને શું મળે છે તો કે અનલિમિટેડ એક્સેસ મળે છે મિત્રો. અને અનલિમિટેડ એક્સેસ એટલે શું થાય તો કે 24/7 24 કલાક અને 7/7 દિવસ તમે જ્યારે પણ જાઓ ત્યારે તમે ગમે ત્યારે ફ્રી હો ત્યારે તમે જે છે શું કરી શકો છો તો કે અહીંયા આના માધ્યમથી મળી શકો છો. તમારે જે ક્વેશ્ચન હોય, તમારે જે વિડીયો જોવા હોય તમે જોઈ શકો છો. અનએકેડેમીના પ્લેટફોર્મથી તમને એટલું સરસ મજાની અને એટલી મસ્ત વસ્તુ આપવામાં આવે મિત્રો જે તમને બીજે ક્યાંય આપવા નથી આવતી. તો ખાસ કરીને મિત્રો આની કદર કરજો અને આગળ વધજો, રેગ્યુલર જોડાતા રહેજો અને બધી જ વસ્તુ જે તમે વ્યવસ્થિત કરી શકો છો. જો તમે જોઈ શકો છો કોર્સ ઓન અવર પ્લેટફોર્મ, અલગ અલગ પ્રકારના જે કોર્સિસ છે એ અમારા પ્લેટફોર્મ ઉપરથી આપને આપવામાં આવે છે જે ખાસ યાદ રાખવાના છે. તો આ જેટલી પણ વસ્તુ છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હાઉ ટુ રજીસ્ટર ફોર અન એકેડમી સબસ્ક્રિપ્શન પ્લેટફોર્મ, કે આપણે સબસ્ક્રિપ્શન જોતું હોય મિત્રો તો કઈ રીતે લઈ શકીએ છીએ. તો જો સબસ્ક્રિપ્શન જોતું હોય મિત્રો આપે તો આપ જે છે એ સબસ્ક્રિપ્શન કઈ રીતે લઈ શકશો. તો સબસ્ક્રિપ્શન લેવા માટે આપણે બધાને ખબર છે કે શું કરવું પડશે તો કે પ્લે સ્ટોરમાં જવું પડશે પહેલા આપણા મોબાઈલની અંદર અને એની અંદર અન એકેડમીની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમારી સામે આ રીતનો ચાર્ટ આવશે. એમાં તમે એક વર્ષ માટેનું
જે છે સબસ્ક્રિપ્શન લેવા માંગતા હોય, એટલે કે 12 મંથનું સબસ્ક્રિપ્શન મિત્ર લેવા માંગતા હોય, તો જેની ફી સ્ટ્રક્ચર છે ઓનલી 7000 રૂપીઝ 7000 રૂપિયામાં એક વર્ષ. મિત્રો યાદ રાખજો, આપણે ઓફલાઈન ક્લાસીસમાં જતા હોય છીએ, જ્યાં 3 મહિનાના જે છે 10-10 હજાર રૂપિયા, 12-12 15-15 હજાર રૂપિયા ફીસ હોય છે. જ્યારે અહીંયા તમારે 12 મંથ એક વર્ષના 7000 નહીં, એ પૂરા નહીં મિત્રો. મારો કોડ DPR10 તમે એમાં યુઝ કરો, 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ, એટલે કે તમારે ફક્ત અને ફક્ત 6300 રૂપિયા જે છે એ પે કરવાના છે. અને તમે શું કરી શકશો, જે આપણને બધાને ખબર છે કે 6300 રૂપિયા જે છે પે કરી અને તમે એક વર્ષ માટે સ્પેશિયલ ક્લાસીસ, યુટ્યુબ ક્વિઝિસ, ટેસ્ટિસ, અસંખ્ય વસ્તુ તમારા માટે જે છે એ અન એકેડમી જે છે એ લઈને આવી. યસ મહાવીરસિંહ જેઠવા, જય માતાજી. જો જેટલા એજ્યુકેટર્સ, જેટલા મિત્રો અહીં જોડાયેલા છે એનું ઉદાહરણ આપું કે અમારા મહાવીરસિંહ છે, એ પણ મારા વિદ્યાર્થી જ છે અને લાસ્ટ ઇયર જે છે એ આવી ગયેલા છે કોન્સ્ટેબલની અંદર. જો એને ફોટાની અંદર પોતાનું જે ચિહ્ન છે એ જોઈ શકો છો, કોન્સ્ટેબલ ગુજરાત પોલીસનું રાખેલું છે. અને જે આ કુવરસા મારવાડ છે એ અમારા હાલના વિદ્યાર્થી એટલે કે સંજયસિંહ રાઠોડ સાહેબ છે, અને આ વર્ષે એ પણ ફાઇનલ જ છે. કારણ કે જો મિત્રો તમારે પણ ફાઇનલ થવું હોય તો એના માટે તમારે કન્ટિન્યુટી જોડાવવું પડશે અને એના દ્વારા તમે કામ કરી શકશો. જો તમારે સતત કામ કરવું હોય, સતત જોડાવવું હોય, કોઈ ગોલ અચીવ કરવો હોય, તેના માટે તમારે નિરંતર જે જોડાવવું પડે, તમે થોડીક વાર આવો, થોડીક વાર જતા રહ્યો અને એ રીતનું કામ કરો, તેમાં તમે કોઈ વસ્તુ લાંબો સમય સુધી કરી શકતા નથી મિત્રો. કાંઈ વાંધો નહીં, આગળ વધીએ આપણે. તો હજી જો તમારે ગોલ વધારે અચીવ કરવા હોય, 2 વર્ષ માટેનું જો તમારે સબસ્ક્રિપ્શન જોતું હોય મિત્રો, 24 મંથ માટેનું સબસ્ક્રિપ્શન કરાવવું હોય, તો એની ફીસ ઓનલી 8400 મિત્રો. 8400 એટલે તમે વિચારો તો ખરા, 3 મહિનાના ખાલી 75% ભાગ થયો, તો તમે 2 વર્ષનું જો તમારી જે હાલ તમે ઓફલાઈન ક્લાસીસમાં જતા હોય એને કમ્પેરિઝન કરો, તો તમારે કેટલા દેવાના થાય, 10000 પકડો તમે, તો એ તમને ખબર છે કે 3 મહિના માટેના 10000 તમે દેતા હો છો, તો 1 વર્ષના 40000 રૂપિયા થાય, 2 વર્ષના 80000 રૂપિયા થાય. અને તમને ખબર છે કે 80000માંથી તમે 10% લેસ કરો તોય તમારે 72000 રૂપિયા દેવા પડે. અને અહીંયા 10% આમાંથી તમને મારો કોડ DPR 10 યુઝ કરો મિત્રો, 10% ડિસ્કાઉન્ટ, 7560 જ ખાલી તમારે ભરવાના, 2 વર્ષ સુધી તમે ડાયરેક્ટ લાઈવ, તમને લાઈવ ક્લાસીસ, ક્વિઝિસ, ઓનલાઈન ઓફલાઈન જે કંઈ પણ આપણી પાસે કહીએ, કે જ્યારે પણ તમને જ્યાં ઈચ્છતા હોય ત્યારે 24 કલાકમાં તમે ગમે ત્યારે આની અંદર જોડાઈ શકો છો મિત્રો. ત્યાર પછી યાદ રાખજો, શંખનાદ આપણે 1 તારીખથી થઈ ગયો છે, પ્રી ટેસ્ટ સિરીઝ જે છે જીપીએસસી માટેની જે 21 ફેબ્રુઆરી સુધી ચાલવાની છે, અમારા અલગ અલગ એજ્યુકેટર્સ દ્વારા આ જે છે એ ચાલવાની છે. ફર્સ્ટ રેન્ક આવનાર વ્યક્તિને 1 મંથ સબસ્ક્રિપ્શન મળવાનું છે, જ્યારે સેકન્ડ રેન્ક આવનારને જે છે 1000 રૂપિયાનું એમેઝોન વાઉચર છે, જ્યારે થર્ડ રેન્કની વાત કરવામાં આવે મિત્રો તો એને પણ 700 રૂપિયાનું વાઉચર આપવામાં આવે છે. તો જે લોકો હજી સુધી એમાં જોડાણા ન હોય, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરે, અને ખાસ લાઈવ જે છે એ લોકો લાઈક કરવાનું ન ભૂલે, કારણ કે તમારા લાઈક ઉપર જ જે છે એ અમારા વિડીયોઝ છે એ મહત્વ જે છે રહેલું છે. જેમ તમે વધુ લાઈક કરશો એમ અમારા વિડીયોઝ જે છે એનું મહત્વ જે છે વધારે રહેશે અને ઘણા વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકશે. ત્યાર પછી જો વાત કરવાની આવે તો મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યના જે સ્થાપનાની વાત કરવાની છે, તેની પ્રસ્તાવના મિત્રો જો વાત કરી તો આપણે બધાને ખબર છે એમ કે 1 મે 1960 ના રોજ જે છે એ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. એ પહેલાનું થોડીકની જો વાત કરીએ મિત્રો તો આપણે બધાને ખબર છે કે 15 ઓગસ્ટ 1947 ના રોજ ભારતને જ્યારે આઝાદી મળી, ત્યાર પછી આપણે બધાને ખબર છે એમ કે A, B, C અને D એમ 4 વિભાગમાં A, B, C અને D એમ 4 વિભાગમાં જે છે એ અલગ અલગ વિભાજિત કરી દેવામાં આવેલા. અને ત્યાર પછી મિત્રો જો વાત કરવામાં આવે તો આપણને ખબર છે કે શું થશે, તો એની અંદર જે છે અલગ અલગ, યાદ રાખજો, ગુજરાતનો કયો જિલ્લો છે જે ભારતની સ્વતંત્રતા બાદ કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો? યસ, કોઈ આન્સર આપશે? એનીવન? ગુજરાતનો કયો જિલ્લો છે જે સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ કેન્દ્ર શાસિત પ્રદેશ યુનિયન ટેરિટરી જાહેર કરવામાં આવ્યો હતો? ઝડપથી
ઘણા બધા વિદ્યાર્થી જોડાયેલા છો તો જવાબ આપો મિત્રો. યસ કચ્છ, આઈ થિંક યસ કચ્છ સાચું છે. જીતેન્દ્રસિંહ રાજપૂત અમદાવાદ ના આવે મિત્ર. કચ્છ જિલ્લો જે છે એને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કર્યો હતો જયારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ગઈ ને જીતેન્દ્રસિંહ બાપુ, પછી એને અમદાવાદ છે ને એ આપણે કેપિટલ રાખ્યું હતું. યસ જોશી એકતા, નોટ અ થિંક બટ શ્યોર. બરાબર, હવે યાદ રાખજો કે જે કચ્છ જિલ્લો છે આપણો એને શું કરવામાં આવ્યું હતું, તો કે સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જે ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછીની જો મિત્રો વાત કરવામાં આવે અને આગળ વધીએ આપણે, તો ખબર છે એમ કે એસ કે ધર સમિતિ જે છે એની નિમણૂક કરવામાં આવી હતી. આ એસ કે ધર સમિતિ જે છે એને શું કર્યું, તો કે આપણે પેલા બેઝ બાંધીએ છીએ એટલા માટે આ વાત કરું છું. તો એસ કે ધર સમિતિ છે એવી જાહેરાત કરી કે ભાઈ યસ ઉમેશભાઈ પટેલ નમસ્તે પધારો. યસ સંજયસિંહ કચ્છ બરાબર છે, સાચું છે. હવે એસ કે ધર સમિતિ મિત્રો આવી ને એસ કે ધર સમિતિ એવી ભલામણ કરી કે ભાઈ આપણે જે આ રાજ્ય જે છે એ રાજ્યની રચના આપણે કરવાની જે છે એ કેવી કરવી જોઈએ, તો કે વહીવટી રીતે કરવી જોઈએ. બરાબર, ભાષાના આધારે ના કરવી જોઈએ એવું એનું કેવું હતું કે ભાષાના આધારે એને નહીં કરવાની, પણ વહીવટી રીતે તમે છૂટા પાડો તો શું થશે, તો કે ભાઈ વ્યવસ્થિત રહેશે. પણ આપણા લોકો જે છે એ સાચા હતા કે ભાઈ વહીવટી રીતે છૂટા પાડો તો એ ચાલશે નહીં, અમને તમે ભાષાના આધારે છૂટા પાડો. બરાબર, એટલા માટે આંધ્રપ્રદેશની અંદર આપણે બધાને ખબર છે કે પોર્ટુગીઝમાં, ઓકે ઉમેશભાઈ કઈ વાંધો નહીં, પહેલી વાર જોતા હો તો આગલા વિડીયો બી ઘણા સારા છે, જોઈ લેજો ને. હવે પછી જેટલા આવશે બધા બહુ સારા આવશે, તો તમે જોડાતા રહેજો રેગ્યુલર ટાઈમિંગ. બરાબર, અત્યારે તો આપણે યુટ્યુબ ફેસ્ટિવલ ચાલે છે, અન્યથા જે છે રેગ્યુલર બપોર જ જોડાવું છું, તો જો ખાસ ધ્યાન રાખજો. તો ભાષાના આધારે મિત્રો જે આપણે કરવાના હતા, આના પછીની સમિતિ આવી, જે સમિતિનું આપણે ખબર છે એમ કદાચ જે લોકો વાંચતા હશે એને ખબર હશે એમ, જેવીપી સમિતિ. કઈ એવી? જેવીપી જે છે એ સમિતિ આયા પછી આવી, જેમાં જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ અને પટ્ટાભાઈ સીતારમૈયા જે છે એનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ અને પટ્ટાભાઈ સીતારમૈયા જે છે એ ત્રણેયની બનાવેલ સમિતિ, એના પહેલા પહેલા અક્ષર લીધા એટલે નામ આપ્યું જેવીપી સમિતિ. એને પણ શું કીધું, કે એસ કે ધર સમિતિ જે કીધી છે એ ભલામણ બરાબર છે, વહીવટી રીતે તમે છૂટા પાડો, પણ આપણે પબ્લિક છે માનવા તૈયાર નથી, એટલે એને શું કીધું કે ના. અને એમાંય ખાસ કરીને આપણને ખબર છે કે આંધ્રપ્રદેશની અંદર જે છે એ પોર્ટુગીઝ શ્રીરામ કોણ, પોર્ટુગીઝ શ્રીરામુ છે મિત્રો, એમને કેટલા દિવસના ઉપવાસ કર્યા હતા કોઈ કહેશે, ત્યારબાદ એનું મૃત્યુ થયું હતું. એની વાર પોર્ટુગીઝ શ્રીરામુનું આંધ્રપ્રદેશના અલગ રાજ્યની માંગણીમાં જે છે એ કેટલા દિવસ બાદ એનું મૃત્યુ થયું હતું, એની વાર દિવસ નહીં આવે જીતેન્દ્ર બાપુ, બીજું કોઈ એની વાત ઝડપથી, પોર્ટુગીઝ શ્રીરામુ, પોર્ટુગીઝ શ્રીરામુ કેટલા દિવસના ઉપવાસ બાદ એમનું મૃત્યુ થયું હતું, ઓકે બીજા ભાઈ જોડાયેલા છો આન્સર આપો. ફરીથી ક્વેશ્ચન બોલું છું કે પોર્ટુગીઝ શ્રીરામુ કેટલા દિવસના ઉપવાસ બાદ ગુજરી ગયા હતા, જે પૂછાઈ જાય. અગિયાર લોકો જોડાયેલા છો, કોક તો જવાબ આપો મિત્રો, મારા ખ્યાલથી આવડવું જોઈએ, ન આવડે તો હું બેઠો જ છું.
કોઈને નથી આવડતું મિત્રો. અગેન રિપીટ કરું છું કે પોટુલી શ્રીરામુ આંધ્રપ્રદેશ માટેના ઉપવાસ કેટલા દિવસ ઉપવાસ કરીને મૃત્યુ પામ્યા હતા? એની વાત ત્રેસઠ દિવસ નહીં આવે રામજીભાઈ, કઈ વાંધો નહીં, ચાલો હું આન્સર આપી દઉં. 56 દિવસના ઉપવાસ બાદ મિત્રો યાદ રાખજો, કેટલા દિવસ? 56 દિવસના ઉપવાસ બાદ જે છે એ પોટુલી શ્રીરામુ જે છે એ મૃત્યુ પામ્યા હતા, અને એના દ્વારા જે છે આપણને આ માહિતી જોવા મળે છે. બરાબર, તો પોટુલી શ્રીરામુ છે એ શું કર્યું હતું? તો કે 56 દિવસના ઉપવાસ બાદ એ મૃત્યુ પામ્યા હતા. ઓકે, હવે ખ્યાલ આવી ગયો. બરાબર, પોટુલી શ્રીરામુ છે એ 56 દિવસના ઉપવાસ બાદ મૃત્યુ પામ્યા હતા, અને ખાસ યાદ રાખજો બરાબર કે 56 દિવસના ઉપવાસ બાદ જે છે એમનું મૃત્યુ થયું, એના કારણે આપણને ખબર છે કે આ જે આંધ્રપ્રદેશ છે એની અંદર મિત્રો શું થયું હતું. તો કે આપણને ખબર છે એ રીતે કે જે પણ લોકો છે એના આપણી ભાષામાં આપણે વાત કરીએ 56 દિવસ છે, કઈ વાંધો નહીં. ઓકે, તો 56 દિવસના ઉપવાસ બાદ એનું મૃત્યુ થયું હતું મિત્રો, અને એના મૃત્યુ બાદની જો વાત કરવામાં આવે તો આપણને ખબર છે બરાબર કે આ જે વસ્તુ છે આપણને જોવા મળે છે કે એમના મૃત્યુ બાદ જે છે એ આપણને ખબર છે એમ કે આંધ્રપ્રદેશ રાજ્ય છે એમાં તોફાનો ફાટી નીકળ્યા હતા, અને એના કારણે જે છે એ આ વસ્તુ આપણને જોવા મળે છે. તો આના માટેની જો વાત કરવામાં આવે મિત્રો તો આપણને ખબર છે કે શું થશે. તો કે જે વસ્તુ છે એનું આમાં આપણે જોવા મળે છે. તો 56 દિવસનો ઉપવાસ બાદ અંતે 1 ઓક્ટોબર આપણે બધાને ખબર છે એમ, અને 1953ના રોજ જે છે એ આંધ્રપ્રદેશ રાજ્યની જે છે એ શું કરવામાં આવી? તો કે સ્થાપના કરવામાં આવી હતી. બરાબર, તો આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ખાસ યાદ રાખવાનું છે બરાબર અહીંયા 56 દિવસના ઉપવાસ બાદ. બરાબર, 56 દિવસના ઉપવાસ બાદ જે છે એનું મૃત્યુ થયું, અને જે 1 ઓક્ટોબર અને 1963ના રોજ આંધ્રપ્રદેશ રાજ્ય છે ભાષાના ધોરણે પહેલું રાજ્ય યાદ રાખજો એની નિમણૂક કરી. હવે આપણે બધાને ખબર છે કે આ બધી વસ્તુ એમને ન થાય મિત્રો, એટલે ત્યારે શું કરવું, રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના કરી. બરાબર, પુનર્ગઠન આયોગનો જે મુસદ્દો હતો ને આખો તૈયાર કર્યો એની શરૂઆત 1953માં. બરાબર, અને એની સ્થાપના ક્યારે થઈ હતી? 1956માં, યાદ રાખજો. એટલે 1953માં આ લોકોની જે સમિતિ નિમી દીધી અને એ પછી આગળ કામ કરવા માંડે, એના માટે નિયમ બનાવ્યા અને એ મુજબ બધું કામ કરતા હતા. ઓકે, તો રાજ્ય પુનર્ગઠન આયોગના અધ્યક્ષ કોણ હતા અને એના સભ્યો કેટલા હતા અને કયા કયા? ચાલો ઝડપથી આન્સર આપો, ઝડપથી મિત્રો આન્સર આપશે મને. રાજ્ય પુનર્ગઠન આયોગના અધ્યક્ષ કોણ હતા, રાજ્ય પુનર્ગઠન આયોગના સભ્ય કોણ હતા એનો આન્સર દેવાનો છે. રાજ્ય પુનર્ગઠન આયોગ, યસ નિલેશ ચુડાસમા સાહેબ પધારો. રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના જે છે 1953માં એનો જે છે એ કરવામાં આવી હતી, અને ખાસ એનો ત્યારે શું છે તો કે મુસદ્દો તૈયાર કર્યો હતો. 1956માં એની સ્થાપના થઈ વિધિવત રીતે, અને ત્યાર પછી જેટલા પણ જિલ્લા બનાવવામાં આવ્યા એના ધારાધોરણ મુજબ, નીતિ નિયમ મુજબ બનાવવામાં આવ્યા. હવે મને કહેશે દરેક વ્યક્તિ કે જે રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના કરી એના અધ્યક્ષ કોણ હતા, અને રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના જે છે એમાં સભ્ય કોણ હતા? એની વાત કોઈ આપી શકશે જવાબ? ઓકે, કઈ વાંધો નહીં, હું આન્સર આપી દઉં છું, કોઈનો આન્સર નથી એવો. એટલે તો આની અંદર જે છે ફઝલ અલી હતા. કોણ હતા? ફઝલ અલી. એટલે આનું નામ ફઝલ અલી પંચ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. બરાબર, રાજ્ય પુનર્ગઠન આયોગના જે અધ્યક્ષ હતા એનું નામ શું હતું? તો કે ફઝલ અલી હતું, એટલે એને ફઝલ અલી પંચ પણ કહેવામાં આવે છે. અને બીજી વસ્તુ શું છે? તો કે ફઝલ અલી પંચ જે છે એને ધ્યાનમાં રાખીને આ બધું કામ કરવાનું હોય છે. એટલે એના બે સભ્યો હતા, યાદ રાખજો, એક છે કે એમ પનીકર, બીજા હતા હૃદય નાથ કુંજરુ. બરાબર,
એના બે સભ્ય હતા, એક હતા હૃદયનાથ કુંજરુ અને એક હતા કે એમ પનીકર. આમ તમે જોઈ શકો છો કે આ બધી જ વસ્તુ જે છે એની પાછળનું મુખ્ય કારણ એક જ છે, અને જે આપણને ખબર છે એમ શું છે તો કે જેટલા પણ વસ્તુ કરવામાં આવે છે એમનેમ કરવામાં આવતી નથી. હવે તો કે આપણને ખબર છે એમ કે શું થયું તો કે આ જેટલા હવે આ જિલ્લા નવા રાજ્ય બનાવવાના આવશે એ બધા જ રાજ્ય છે એ કઈ રીતે બનાવવામાં આવશે તો કે આપણને ખબર છે એમ કે હવે રાજ્ય પુનર્ગઠન આયોગ છે એના ધારાધોરણ મુજબ જે છે એ અલગ અલગ બધા રાજ્ય છે એ આમાં બનાવવામાં આવશે. તો ખાસ યાદ રાખવાનું છે આ બધી વસ્તુ જે પહેલેથી આપણે વાત કરી છે, જે લોકો હમણાં જ આવ્યા હોય ખાસ ધ્યાન દઈએ, કારણ કે આ બધા સવાલ છે મિત્રો તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષા લખતા છે જે તમને પૂછાઈ જાય બરાબર. તો આની અંદર વાત કરવામાં આવી છે જે આપણને ખબર છે એ રીતે કે તમામ વસ્તુની જો મિત્રો વાત કરવામાં આવે તો એના માટે આપણે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેવાની છે. અગેન રિપીટ કરું છું કે પોટોલી શ્રી રામુ જે છે જેના આંધ્રપ્રદેશ માટે અલગ રાજ્યની માંગણી કરી હતી એ 56 દિવસના ઉપવાસ બાદ ગુજરી ગયા, એટલે હુલાળો ફાટી નીકળ્યા અને અંતે શું કરવું પડ્યું તો કે આપણને ખબર છે એમ કે અંતે જે છે એ રાજ્ય છે એને પુનર્ગઠન આયોગની સ્થાપના કરી નાખી, રચના કરી નાખી, અને ત્યાર પછી પહેલું રાજ્ય આંધ્રપ્રદેશ ભાષાના ધોરણે નોખું પાડવામાં આવ્યું. અને ત્યાર પછી 1956ની અંદર આપણને બધાને ખબર છે કે 1956ની અંદર જે છે એ શું થયું તો કે ગુજરાત માટે પણ મહા ગુજરાત આંદોલનની શરૂઆત થઈ. મહાગુજરાત આંદોલનની શરૂઆત મિત્રો થઈ ને એના કારણે શું થયું તો કે આપણને ખબર છે એમ કે જે સ્થાપના સમયે જિલ્લા જે છે એની જો વાત આપણે આગળ કરવાની છે, પણ શું થયું તો કે ભાઈ સ્થાપના ગુજરાત રાજ્યની કરવાની હતી એના માટે પ્રોબ્લેમ્સ હતો. હવે પ્રોબ્લેમ્સ એવો હતો કે ઘણા લોકો આપણા હતા, કઈ રીતે કે આપણા લોકો જે એમ કહેતા હતા એમાં ખાસ કરીને મોરારજી દેસાઈ હતા, એ એવું કહેતા હતા કે ભાઈ મુંબઈ ગુજરાતમાં આવવું જોઈએ બરાબર. મોરારજી દેસાઈનું કેવું એવું હતું કે ભાઈ મુંબઈ છે એ ગુજરાતમાં આવવું જોઈએ, અન્યથા અલગ ગુજરાત રાજ્ય નહીં થાય જેમ છે એમ અલાવ. તો એના માટે પાછા બાકીના બધા હતા, આપણે બધાને ખબર છે કે મહાગુજરાત આંદોલનના નેતા હતા ઇન્દુલાલ યાજ્ઞિક બરાબર. ઇન્દુલાલ જે છે એ યાજ્ઞિક આપણને જોવા મળે છે, એટલે ઇન્દુ ચાચા જેને આપણે કહીએ છીએ એ ઇન્દુ ચાચા જે છે એ આપણને આની અંદર ખબર છે કે ભાઈ મહાગુજરાત આંદોલનના નાયક છે. ત્યાર પછી ગુજરાત અલગ થઈ ગયું, પછી 4 વાર સંસદ તરીકે ચૂંટાયા, યાદ રાખજો 4 ટર્મ સતત સંસદ તરીકે આવ્યા. એટલે તમને એવો સવાલ પૂછાય કે અમીર નગરીનો ફકીર નેતા તરીકે કોને ઓળખાય છે? અગેન રિપીટ કરું છું, અમીર નગરીનો ફકીર નેતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ છે આપણે બધાને ખબર છે એમ કોણ? ઇન્દુલાલ યાજ્ઞિક. અમીર નગરી અમદાવાદ, અમીર નગરી આપણી અમદાવાદ, અને એ અમદાવાદના 4 ટર્મ સુધી શું કર્યા કે સાંસદ સભ્ય તરીકે ચૂંટણા, પણ એ કોઈ દિવસ ગાડી કે એવી કોઈ વસ્તુમાં જે છે એ આપણે અત્યારના આપણા સાંસદને કયો જે હાલીને આવું તો ના પાડતે, કારણ કે અત્યારે બધા આપણા સમજી ગયા ને બધા હાઈ લેવલના થઈ ગયા. પણ આવા જે તમને નેતા છે બહુ ઓછા મળે કે જે લોકોની સાથે લોકો વડે લોકોમાં જે છે એ ઘૂલ મિલી અને જે આગળ વધતા હોય, જે સામાન્ય પોતાની લાઈફ છે જીવતા હોય, ત્યારે અમુક લોકોને તો આપણે ખબર છે કે ક્યાં ક્યાં સુધી પહોંચી જતા હોય. તો આની અંદર મિત્રો જે વાત કરવામાં આવી છે કે સ્થાપના સમયે જે છે ગુજરાત રાજ્યની સ્થાપના કરવાની હતી તો આપણે પણ ઘણી બધી તકલીફ ભોગવી પડી હતી, મોરારજી દેસાઈનો વિરોધમાં હતા, ભૂખ હડતાલમાં હતા, કે ગુજરાત રાજ્યની સ્થાપના કરવી હોય તો કમ્પલસરી જે મુંબઈ છે ગુજરાતમાં આવવું જોઈએ, જ્યારે મુંબઈ છે બહુ દૂર હતું આપણાથી, પ્લસ એવડું મોટું જે છે મુંબઈ જો ગુજરાતમાં આવે તો બધી વ્યવસ્થા અને બધાના ભાગરૂપે ઘણા બધા પ્રોબ્લેમ્સ આવ્યા હતા, એટલે આ લોકો જે છે શાંતિપૂર્ણ આંદોલન કરતા હતા. વિચારો, ખાસ ધ્યાન રાખજો મિત્રો કે ગુજરાતની અંદર જયારે મહાગુજરાત આંદોલન ચાલુ હતું એ સમયની જો વાત કરવામાં આવે તો ત્યારે એક સાઈડ ગુજરાતમાં હિન્દુ ચાચાની સભા અને એક સાઈડ નહેરુ ચાચાની સભા, નહેરુ ચાચા એટલે ભારતના વડાપ્રધાન અને હિન્દુ ચાચા એટલે સામાન્ય વ્યક્તિ. છતાં પણ વિચારો કે નહેરુ ચાચાની સભામાં કાગડા ઉડે અને હિન્દુ ચાચાની સભામાં માણા માય નહીં. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખવું, આ બધી વસ્તુ જે છે એ યાદ રાખવાનું છે. યસ હિન્દુ ચાચા બરાબર. તો ઇન્દુલાલ યાજ્ઞિક છે એમને બહુ ઘણા બધા સારા કામ કરેલા છે, એમની જે સભાની અંદર ગોળીબાર પણ થયેલો હતો અને ત્યારે પણ એને ઘણા બધા જે સૂત્રો આપણે કહીને કે આવા જે કાર્ય છે એ જનરલ ડાયરને સોંપે એવું એને કીધેલું હતું કે આવા આપણે આપણે આ ન સોંપે, કારણ કે આપણે બધા તો શાંતિમાં માનવાના છીએ, આપણે બધી વસ્તુ છે કેમાં માનવાના છીએ, એકદમ વ્યવસ્થિત અને શાંતિમાં માનવાના છીએ. અને અંતે આપણા એક વ્યક્તિ એવા ઘેલુભાઈ નાયક, ઘેલુભાઈ નાયકે એવું કીધું
કે ભાઈ હવે કઈક રસ્તો કાઢવો હોય તો એવો કાઢી શકાય કે ડાંગ જિલ્લો જે છે એને ગુજરાતમાં દઈ દો, અને ડાંગ જિલ્લાને ગુજરાતમાં દઈ દો, અને ખાસ કરીને યસ ગુડ આફ્ટરનૂન, હાય પધારો સંદીપભાઈ. તો આની અંદર મિત્ર વાત શું કરી કે છેલ્લે ગિલુભાઈ નાયક એક વચલો રસ્તો કાઢ્યો, અને વચલો રસ્તો એ કર્યો કે ડાંગ છે. અહીંયા તમને બીજો સવાલ મળે છે કે ડાંગ છે પેલા કયા રાજ્યમાં આવતું હતું, તો ડાંગ જે છે એ મધ્યપ્રદેશમાં આવતું હતું. યાદ રાખજો, ડાંગ ને મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં આપ્યું, બરાબર. અને શું કર્યું તો કે આપણને ખબર છે એમ કે મુંબઈ ને મહારાષ્ટ્રમાં આપ્યું, અને અંતે બે રાજ્યની રચના કરવામાં આવી, એમાંનું એક રાજ્ય એટલે ગુજરાત રાજ્ય, જેના વિશેની આજે આપણે વાત કરવાની છે. એ ગુજરાત રાજ્ય જે છે એ 1 મે 1960 ના રોજ શું કરવામાં આવ્યું હતું કે શ્રી રવિશંકર મહારાજ ના હસ્તે જે છે એ ગુજરાત રાજ્યની મિત્ર સ્થાપના કરવામાં આવી. અને એના કારણે શું થયું તો કે શ્રી રવિશંકર મહારાજના હસ્તે જે છે એ 1 મે 1960 ના રોજ છે એ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો યાદ રાખજો, પૂછાઈ જાય રવિશંકર મહારાજનું મૂળ નામ શું છે, તો એમાં ખાલી વ્યાસ સ્તરને લગાડી દેવાની છે, રવિશંકર વ્યાસ. કારણ કે રવિશંકર છે એ ભૂદેવ હતા. રવિશંકર મહારાજ પણ બહુ મજાના વ્યક્તિ હતા, બહુ સરસ મજાના. એને પણ ઘણા બધા સૂત્રોચ્ચાર કરેલા છે, ઘણા બધા સારા એવા કરેલા છે, બહુ મસ્ત વાત કરી હતી કે પેલાનો સમાજ છે લોટ જેવો હતો. પેલાનો સમાજ લોટ જેવો હતો, પાણી નાખતા ભેગો થઈ જતો. આપણે ખબર છે ને કે પાણી આપણે નાખીએ લોટમાં તો લોટ આપણે બાંધતા હોય છે ને ઘરે, તો લોટ ભેગો થઈ જાય. અગેન રિપીટ કરું છું કે રવિશંકર મહારાજે કીધેલા સ્લોગનો છે, બહુ મસ્ત સ્લોગન એને આપેલા છે, જે તમે લાઈફમાં પણ ઉતારી શકો છો, કે પહેલાનો સમાજ લોટ જેવો હતો, પાણી નાખતા ભેગો થઈ જતો, જ્યારે આજનો સમાજ રેતી જેવો છે, પાણી નાખતા છૂટો પડી જાય છે. આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે આપણી અંદર વિભક્ત કુટુંબો જોવા મળે છે, આપણી અંદર આ પ્રકારના જે કુટુંબો છે આપણને જોવા મળે છે, અને એના કારણે આ જે વસ્તુ છે એ આપણને જોવા મળે છે. તો ખાસ મિત્રો યાદ રાખવાનું છે કે રવિશંકર મહારાજ, શ્રી રવિશંકર મહારાજને જેટલા આપણે વખાણ કરીએ એટલા ઓછા મિત્રો, એવા રવિશંકર મહારાજના હસ્તે ગુજરાત રાજ્યની સ્થાપના વિધિ, શપથ વિધિ, સાબરમતી આશ્રમ જે છે એમાં સાબરમતી નદીના કિનારે જે કરવામાં આવેલી હતી. અને ખાસ યાદ રાખજો, આજ રવિશંકર મહારાજ બહુ મસ્ત બીજાને ખપમાં આવીએ, એમનું બીજું સૂત્ર એવું છે કે બીજાને ખપમાં આવી, બીજાને કામ આવી. અત્યારે એવું કહેવાશે રવિશંકર મહારાજ નહીં તો આપણે બધાને ખબર છે કે સારો યુગ હતો એટલે એવું કહેતો, આપણે અત્યારે એવું કહેવાય કે બીજા નડીએ નહીં. અત્યારે આપણે જો વાત કરીએ તો આપણે આ કહી શકીએ બીજા નડી નહીં, કોઈને કામ ન આવ્યું તો કાંઈ નહીં પણ નડવું તો નહીં, બરાબર. તો આ રીતે આની અંદર વાત કરવામાં આવી છે કે રવિશંકર મહારાજના હસ્તે ગુજરાત રાજ્યની જે છે એ સ્થાપના કરવામાં આવી હતી 1 મે 1960 ના રોજ. આ રવિશંકર મહારાજ બરાબર ઘસાઈને ઉજળા થઈએ. તમે બધા મિત્રો હીરા જ છો, જે હીરો ઘસાશે એ ઉજળો થશે, અને બાકીના હીરા ઘસાશે નહીં એ તિજોરીમાં બંધ પડ્યા રહેશે. હવે તમારે ડિસાઈડ કરવાનું છે કે તમારે તિજોરીમાં બંધ પડ્યું રહેવું છે કે ઘસાઈને આગળ વધવું છે. એ જે છે ડિસિઝન ઇઝ યોર. કે આમ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960 ના રોજ થઈ, ત્યારે રવિશંકર મહારાજના હસ્તે જે છે તેનું મૂળ નામ છે રવિશંકર વ્યાસ, અને એના હસ્તે જે છે ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી મિત્રો. અને ત્યારે ગુજરાતના જિલ્લા કેટલા હતા, આવો સવાલ તમને પૂછાય. ત્યારે ગુજરાતના જિલ્લા હતા એ હતા કેટલા, તો કે 17 જિલ્લા જે છે આપણને જોવા મળે છે, જેના વિશે આપણે વાત કરવાની છે, જે ખાસ યાદ રાખવાનું છે. તો જે વસ્તુ આની અંદર છે એમાં તમે જોઈ શકો છો તો ક્યાં હતા, તો એના વિશેની આપણે વાત કરીએ. તો પેલો હતો કચ્છ, ત્યાર પછી બીજાનું ઉદાહરણ લઈએ તો આપણે અહીંથી ચાલુ કરીએ તો કે જામનગર. ત્રીજાની જો વાત કરવામાં આવે તો અહીંયાથી આગળ વધીએ આપણે તો કે જૂનાગઢ. ચોથાની મિત્રો જો વાત કરવામાં આવે તો અહીંયાથી આગળ વધો તો અમરેલી. પાંચમાની જો મિત્રો વાત કરવામાં આવે તો ભાવનગર. છઠ્ઠાની જો મિત્રો વાત કરવામાં આવે તો એ આપણે બધાને ખબર છે સુરેન્દ્રનગર. અને સાતમાની જો વાત કરવામાં આવે તો આપણને ખબર છે રાજકોટ.
તો મિત્રો તમને સવાલ એવો પૂછવામાં આવે કે ગુજરાતની સ્થાપના સમયે સૌરાષ્ટ્રના કેટલા જિલ્લા હતા, જેના આપણે હાથ ઉપર ઝડપથી જવાબ દેશે, કોમેન્ટમાં જવાબ લખશે ઝડપથી કે ગુજરાતની સ્થાપના સમયે સૌરાષ્ટ્રના કેટલા જિલ્લા હતા, ઝડપથી જવાબ આપશે ઝડપથી. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે સૌરાષ્ટ્રના કેટલા જિલ્લા હતા મિત્રો? ગુજરાત રાજ્યની સ્થાપના સમયે વાસભાઈ છ, યસ, બીજું કોઈ? ઓકે, સાચું છે, યાદ રાખજો. જો ઘણા લોકો શું કરશે, અજીતભાઈ રાઠોડ, ઓકે, ટોટલ 17 હતા મિત્રો. આપણે વાત કરી છે સૌરાષ્ટ્રના કેટલા હતા, સૌરાષ્ટ્રના જે સુભાષભાઈ છે ભાઈ કોઈ સાચો છે. જો અહીંયા જે છે ને કચ્છ છે, જે કચ્છ અલગ પડે, યાદ રાખજો. આ કેનું છે તો કે આપણી ભાષામાં કચ્છ છે. આ જે ભાગ છે એ કેનો છે તો કે સૌરાષ્ટ્રનો છે, બરાબર. અને ત્યાર પછીના જેટલા ભાગ છે એ આપણી ભાષામાં કેવા છે તો કે આને કહેવાશે તળ ગુજરાત. તો એના વિશેની જો પેલા વાત કરીએ તો આઠમો જિલ્લો મિત્રો કયો થશે તો કે આઠમો જિલ્લો થશે બનાસકાંઠા. નવમો જિલ્લો થશે સાબરકાંઠા. ત્યાર પછી દસમા જિલ્લાની જો વાત કરવામાં આવે તો સીધો દસમો જિલ્લો છે એ ડાંગ થશે, કારણ કે બાકીના બધા છે એ વચ્ચે બનાવેલા છે, બરાબર. જે આપણે આજે વાત કરવાની છે કયા જિલ્લામાંથી કયા જિલ્લાની રચના થઈ છે, જે વાત આપણે કરવાની છે. ત્યાર પછી અગિયારમો જિલ્લો કયો હતો તો કે સુરત. બારમો જિલ્લો મિત્રો કયો હતો તો અહીંયાથી આગળ વધો તમે તો ભરૂચ. તેરમો જિલ્લો કયો હતો તો ત્યાર પછી આગળ વધો તો વડોદરા. ચૌદમો જિલ્લો મિત્રો કયો હતો તો અહીંયાથી ઉપર આવે પંચમહાલ. પંદરમા જિલ્લાની જો મિત્રો વાત કરવામાં આવે તો આપણે બધાને ખબર છે કે પંદરમો જિલ્લો જે છે એ કયો હતો તો એ આગળ જાવ તો ખેડા. સોળમા જિલ્લાની જો વાત કરવામાં આવે તો અહીંથી ઉપર જાવ તો મહેસાણા. અને સત્તરમા જિલ્લાની જો વાત કરવામાં આવે તો અમદાવાદ. ગુજરાત રાજ્યની સ્થાપના બાદ ગુજરાતનું વડું મથક કયું હતું તો અમદાવાદ. ખાસ ધ્યાન રાખજો, કારણ કે અમદાવાદ છે એ ગુજરાતનું વડું મથક હતું. પછી આપણે હમણાં જ આગળ વધશું ત્યારે વાત કરશું કે ક્યારે કોના સમયમાં કયો જિલ્લો બન્યો, કેના સમયમાં ગુજરાતનું વડું મથક ક્યાંથી ક્યાં ફેરવ્યું, શું કર્યું, આ ખાસ યાદ રાખવાનું છે. અને આ જેટલા પણ આપણે લખ્યા એ બધા કેના છે, તળ ગુજરાતના છે, યાદ રાખજો. કેના છે? તળ ગુજરાતના છે. જિલ્લા આપણને જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ 17 જિલ્લા જે અત્યારે લખેલા છે એ 17 જિલ્લા મિત્રો છે એ ગુજરાત રાજ્યના સ્થાપના સમયે આપણા જિલ્લા હતા, જે ખાસ યાદ રાખવાના છે, બરાબર. અગેન રિપીટ કરું છું, કચ્છ પોતે અલગ છે, સૌરાષ્ટ્રમાં જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એટલે કે 6 જિલ્લા છે સૌરાષ્ટ્રના, 1 જિલ્લો કચ્છ પોતે, અને 10 જિલ્લા છે. પાછું યાદ રાખવાનું છે કે આ જિલ્લા કેટલા છે, 10 જિલ્લા એવા છે જે તળ ગુજરાતના છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, ખેડા અને મહેસાણાનો સમાવેશ છે, અને અમદાવાદનો સમાવેશ આની અંદર કરવામાં આવે છે, જે આપણે ખાસ યાદ રાખવાનું છે. ખાસ તમને પ્રશ્ન પૂછાઈ જાય કે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા, તો યાદ રાખજો ડોક્ટર જીવરાજ મહેતા. હવે આપણે બધાને ખબર છે કે જીવરાજ મહેતા જે છે એ આપણને ખબર છે, કારણ કે આ સવાલ આપણે ઘણી જગ્યાએ વાંચેલો હોય. પણ હવેથી છેલ્લી 2-3 પરીક્ષામાંથી જીવરાજભાઈ મહેતાના પપ્પાનું નામ જે છે એ ઘણી વાર પૂછી લે છે મિત્રો. તો જીવરાજ મહેતાના પપ્પાનું નામ શું છે મિત્રો? નારાયણ મહેતા, યાદ રાખજો. જીવરાજભાઈ નારાયણભાઈ મહેતા આની પહેલા પણ 2-3 પરીક્ષામાં પૂછેલું છે કે ડોક્ટર જીવરાજ મહેતાના પિતાશ્રીનું નામ શું છે. ડોક્ટર જીવરાજ મહેતાના પિતાનું નામ છે નારાયણ મહેતા, જે ખાસ યાદ રાખવાનું છે. જેને શું કરવામાં આવ્યું હતું તો કે યાદ રાખજો, આપણે ખબર છે એ રીતે કે મુખ્યમંત્રી, પ્રથમ મુખ્યમંત્રી જે છે એ 1960 ની અંદર સીધા બનાવી દેવામાં આવ્યા હતા, ડાયરેક્ટ શપથ જ લેવડાવ્યા હતા, યાદ રાખજો. યસ, જીવરાજ મહેતા નારાયણ, યસ, વેરી ગુડ. પરમાર વિજયસિંહ, ખૂબ સરસ.
આમ મિત્રો જે છે 1960 ની અંદર જો વાત કરવામાં આવે તો 1960 ની અંદર આપણને ખબર છે એ રીતે શું કરવામાં આવ્યું હતું, તો કે ફક અને ફક ખાલી અને ખાલી જો વાત કરવામાં આવે તો આપણે ખબર છે એ રીતે કે મુખ્યમંત્રી જે છે એ વિજયભાઈ સોરી જીવરાજ મહેતા જે છે એની જો વાત કરવામાં આવે તો જીવરાજ મહેતા જે છે એ ત્યારના મુખ્યમંત્રી હતા, તો એને ખાલી આપણી ભાષામાં કહીએ તો નીમી દેવામાં આવ્યા હતા. જેમ તમે યાદ કરો તો ગઈકાલે પણ આપણે ભણ્યા હતા, જે લોકો જોડાયેલા હશે એને ખબર હશે કે 1947 ની અંદર જે છે વચગાળાની સરકારની રચના કરી, તો એની અંદર શું છે તો કે જે મત લીધા હતા ને જે મત મુજબ સૌથી વધુ મત વોટિંગ કોના થતા હતા, તો કે આપણને ખબર છે કે ભાઈ જે સૌથી વધુ આવ્યા હતા તો કે સરદાર વલ્લભભાઈ પટેલના. સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એને એવી વાત કરી હતી કે ભાઈ આપણે ખબર છે કે ભાઈ સૌથી વધુ વોટિંગ એને થયા હતા કે પ્રથમ વડાપ્રધાન ઈ બને, પણ આપણે ખબર છે એ રીતે કે ભાઈ આવ્યું નહીં અને એને કરવામાં ન આવ્યા, પણ કાંઈ વાંધો નહીં, પણ અમુક ડિસિઝન જે છે એ ખોટા લીધા એના કારણે આપણે ભોગવવું પડે છે. જે આપણે બધાને ખબર છે કે યુએન ની અંદર આપણે પાકિસ્તાન માટે વયા ગયા, પ્લસ ત્રીજા ભાગનો કાશ્મીર છે પાકિસ્તાન લઈ લીધું, તો આપણે એની અંદર જઈ શકતા હતા તો ગયા નહીં, એવા ઘણા બધા મુદ્દા જે આપણને જોવા મળે. તેમ આની અંદર પણ ડાયરેક્ટ શું કરવામાં આવ્યું હતું, નિમણૂક કરવામાં આવી હતી, બરાબર, એની અંદર ચૂંટણી કરવામાં આવી નહોતી. એટલે અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે ભારતની અંદર પૂછાય કે ગુજરાતમાં પૂછાય, ખાસ યાદ રાખવાનું છે. જેનું પણ પૂછાય બેની વાત શેની કરી છે આપણે, તો કે ચૂંટણીની વાત કરીએ છીએ, જે અત્યારે ચૂંટણીનો પાછો માહોલ છે તમને ખબર હશે. તો ભારતમાં સૌ પ્રથમ ચૂંટણી ક્યારે થઈ હતી અને ગુજરાતમાં ક્યારે થઈ હતી, કોઈ જવાબ આપશે મને ઝડપથી? ભારતમાં સૌ પ્રથમ ચૂંટણી ક્યારે થઈ હતી અને ગુજરાતમાં સૌ પ્રથમ ચૂંટણી ક્યારે થઈ હતી? એની વાન ગાંધીજીના અંગત ડોક્ટર હતા અયાસ શક્તિસિંહ સરવૈયા, બરાબર છે. એની વાન 1952 ભારત, યસ પરમાર વિજયસિંહ, ખૂબ સરસ, વેરી ગુડ. 1952 ની જો વાત કરી તો 1952 માં, કારણ કે 57 ને 5 52, એટલે 5 વર્ષ પછી જે છે એ કરવામાં આવી હતી. 1953 અલા 53 ના હોય, પણ તમારે જો લખવું હોય તો 1951 52 લખી શકો. આની પહેલા એક પરીક્ષામાં 1951 52 એવું કહેવામાં આવ્યું, કારણ કે 51 ની અંદર ચૂંટણી ઢંઢેરો થાય ને એવું બધું થાય, અને પછી 52માં જે છે એનું આપણે બધાને ખબર છે કે ભાઈ 10 દિવસ પછી એનું રિઝલ્ટ આવવાનું હોય, તો ભાઈ ડિસેમ્બરના એન્ડમાં ચૂંટણી થઈ હોય અને જાન્યુઆરીમાં રિઝલ્ટ આવ્યું, એટલે એને 51 52 કહેવાય, બરાબર. હવે તમે ઉદાહરણ તરીકે લ્યો તો અહીંયા ખબર છે તમને ગુજરાતનું જે છે લેખેલું છે બહુ સરસ મજાનું છે, બરાબર, જે સાહિદભાઈ છે ધ સ્લાઇડ, બરાબર, એનું ધ શિલ્ડ ની અંદર વાત કરું છું. 1962 માં આવશે જવાબ સાચો, યાદ રાખજો, બે વચ્ચે 10 વર્ષનો ગેપ છે, યાદ રહી જશે. તો 1947 માં આઝાદી મળી, પછીથી આપણે જે કઈ પણ કર્યું, બરાબર, સુભાષભાઈ 1962 આવશે, યાદ રાખજો. હા મિત્રો 1962 માં, કારણ કે જો તમે માર્ક કરો 47 છે, 47 પછી સીધું શું આવ્યું, તો 47 ને 5 52, 52 ને 5 57, 57 ને 5 62, એટલે પાછું 1962 માં ચૂંટણી આવે ત્યારે ચૂંટણી જે છે ગુજરાતમાં કરવામાં આવી. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુજરાત રાજ્યની સ્થાપના સમયે મુખ્યમંત્રી જીવરાજ મહેતા, સાચી વાત. ત્યાર પછી આપણને ખબર છે એમ શું થયું, તો કે ચૂંટણી થઈ 1962 માં, અગેઇન જે છે એ પાછા મુખ્યમંત્રી તરીકે આવે છે ડોક્ટર જીવરાજ મહેતા. પણ આપણે ખાસ યાદ રાખવાનું છે કે એ સમય એવો હતો, તમે કદાચ નામ સાંભળ્યું હશે, કામરાજન પ્લાન, બરાબર, કામરાજન પ્લાન એવો મિત્રો. અને એ કામરાજન પ્લાન મુજબ શું કરવામાં આવ્યું, તો કે કામરાજન પ્લાન મુજબ જે છે એ એવી વાત કરવામાં આવી કે જે લોકો વયોવૃદ્ધ છે એને હવે જો છે એ પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. જેના કારણે શું થાય, તો કે આપણને ખબર છે એમ કે જે યંગ જનરેશન છે અત્યારે, મોદી સાહેબ આખા વિશ્વમાં આપણું જે છે એ ગર્વ લઈને ફરી રહ્યા છે કે ભારત વિશ્વમાં એકમાત્ર એવો દેશ છે કે જેમાં 65% યુવા વર્ગ જોવા મળે છે, બરાબર, જે આપણે એમાં આવી છે. તો 65% યુવા વર્ગ છે, તો એની જો મિત્રો વાત કરવામાં આવે તો એમાં આપણે 1962 ની ચૂંટણી પછી, બરાબર, તો જીવરાજભાઈ મહેતાએ શું આપ્યું, પોતાનું રાજીનામું આપ્યું, અને પછી નવા સીએમ તરીકે ગુજરાતના બીજા સીએમ તરીકે કોણ આવશે મિત્રો, ગુજરાતના બીજા સીએમ તરીકે કોણ આવશે, એની વાત, ગુજરાતના બીજા સીએમ કોણ હતા, બીજા મુખ્યમંત્રી, ગુજરાતના બીજા મુખ્યમંત્રી, એની વાન કોઈ ઝડપથી જવાબ આપશે, યસ યસ બળવંતરાય મહેતા, ખૂબ સરસ, ખૂબ સરસ સુભાષભાઈ,
પરમારભાઈ, બીજા મુખ્યમંત્રી જે છે એની વાત કરી પેલા આપણે જોઈએ તો ત્યારે આપણા પહેલા જે છે રાજ્યપાલ હતા મહેન્દી નવાઝ જંગ, મહેન્દી નવાઝ જંગ જે છે એ આપણા પેલા હતા બરાબર, બળવંતર મહેતા, યસ, વનરાજસિંહ સિસોદિયા, ખુબ સરસ બરાબર. તો આની અંદર મિત્રો જે આપણે બધા વાત કરવામાં આવી તો આપણે બધાને ખબર છે કે 17 જિલ્લા હતા. અગેન ઝડપથી એક સેકન્ડમાં તમને રિપીટ કરી દઉં છું કે 1 મે 1960 ના રોજ શ્રી રવિશંકર મહારાજના હસ્તે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ અને ત્યારે ગુજરાતના 17 જિલ્લા હતા જેના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ નારાયણ મહેતા હતા અને રાજ્યપાલ છે જે મહેન્દી નવાઝ જંગ હતા. આટલું તમારે યાદ રાખવાનું છે મિત્રો. અને ત્યાર પછી જ તમે શું કરી શકશો કે બધું જ કામ વ્યવસ્થિત કરી શકશો, અન્યથા કામ કરી શકશો નહીં. તો આ બધા જ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, તમને બધી જગ્યાએ પૂછાય. આમાં જેટલા લોકો મોડા જોડાના છે એ આ વિડીયો ફરીથી તમે જોઈ લેજો કે આગળની જે સ્ટાર્ટિંગની બધી વાત કરેલી છે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કોઈ પણ એક્ઝામ્સમાં તમને પૂછાઈ શકે. આ જીવરાજભાઈ મહેતાને એવો વિચાર આવ્યો કે ગાંધીજી જે છે જે રાષ્ટ્રપિતા તરીકે આપણે ઓળખીએ છીએ, આઝાદીમાં આવડું કામ એને કર્યું છે, એ મોહનદાસ કરમચંદ ગાંધી એટલે ગુજરાતના વતની, આપણા પોરબંદરના વતની, તો એના નામનો એક જિલ્લો બનાવવો જોઈએ એવી એની ઈચ્છા હતી જે પ્રગટ કરવામાં આવી હતી. અને ત્યાર પછી એનું જે ઈચ્છા હતી એ પૂરી કરી એના પછીના સીએમ એટલે કોણ, તો કે બળવંતરાય મહેતા. તમે જોઈ શકો છો અહીંયા આપણો ગુજરાતનો મેપ તમને આપેલો છે, ગુજરાતના મેપને આધારે તમે જોઈ શકો છો કે આપણે જે આ કચ્છ ડિસ્ટ્રિક્ટ છે જેની આપણે વાત કરી હતી કે આ કચ્છ જે છે બરાબર, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગડગિરનાર, ચોમાસે વાગડ ભલો અને કચડો ભારે માસ, મિત્રો એવો આપણો કચ્છ જે છે. યસ, હરદીપ સુજરાસમાં સાહેબ પધારો, જય માતાજી. તો આમ તમે જોઈ શકો છો કે આ કચ્છ જિલ્લો જે છે એ આપણા માટે ખૂબ જ મહત્વનો. કચ્છનું કોઈ પણ વસ્તુ લઈ લે મિત્રો, કચ્છનો તમે દરિયા કિનારો લ્યો જે અત્યારે ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો છે, ગુજરાતનો એકમાત્ર જિલ્લો જે કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરવામાં આવ્યો હતો, કચ્છ જે છે એને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરવામાં આવ્યો હતો. કચ્છ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો છે. કચ્છની અંદર જે છે સૌથી ઓછી વસ્તી ગીચતા છે. કચ્છની અંદર જેટલી વાત કરીએ તો કચ્છના ભુજમાં જે છે એ બાંધણી ઉદ્યોગ વિકાસ પામેલો છે. તો આમ ઘણા બધા સવાલ તમને કચ્છમાંથી આવી શકે. કચ્છ એકમાત્ર ગુજરાતનો જિલ્લો છે કે જેની અંદર રણ આવેલું છે, જે ખરેખર રણ ન હોવા છતાં ખારા પાટના બનેલા વેરાન મેદાનો છે, છતાં પણ આ રીતની વસ્તુ એમાં જોવા મળે છે. ખૂબ સરસ મજાનું છે. કચ્છ વિશે આપણે વાત કરશું જ્યારે આગળ જિલ્લાની રચના કરશું, જિલ્લાની વાત કરશું જ્યારે, ગુજરાતના જિલ્લા વિશેના વિડીયો લઈને મિત્રો હું આવીશ ત્યારે એક એક જિલ્લા વિશેની આપણે વાત વ્યવસ્થિત કરશું. તો અત્યારે આ બધી વસ્તુ આવે અને આપણે ગુજરાતના વતની હોય અને ગુજરાતની અંદર જો આટલી બધી વસ્તુ સરસ થયેલી હોય તો બોલ્યા વગર રહેવાય નહીં મિત્રો. કારણ કે આજે આપણે બધાને ખબર છે ને કે ગુજરાતની અંદર આપણે આપણી બધી જ વસ્તુ છે એ ખૂબ સરસ મજાની આપણે જોવા મળે છે. એમાં કચ્છ જિલ્લો જે છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ હતો જેને આપણે ગુજરાત રાજ્યમાં સમાયો, એટલે જેના વિશે આપણે વાત કરીએ કે કચ્છ એક, પછી આપણું જે આ વસ્તુ છે એને કહીએ છીએ આપણે સૌરાષ્ટ્ર બરાબર. તો જે આ સૌરાષ્ટ્ર છે આપણું, એ સૌરાષ્ટ્રની અંદર હાલમાં તમે જોઈ શકો છો કે આની અંદર જે છે એ 11 જિલ્લાઓ છે. પણ ત્યારની જો વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે મોરબીનો થોડોક ભાગ અને આટલો જે ભાગ જે છે એ કેવો હતો તો આપણને ખબર છે, જામનગરનું હતું. પછી આજે આખો ભાગ જે છે એટલે કે ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર એ જુનાગઢમાં આવતું હતું. યસ, અજુભાઈ જૈન પધારો. ત્યાર પછી અમરેલી જે છે એમનામ જ છે. પછી આ બોટાદ જે છે એનો અડધો ભાગ જે છે એ આપણે ખબર છે એમ કે ભાવનગરમાંથી જ્યારે અમદાવાદનો જે છે અડધો ભાગ આમાંથી જે છે લેવામાં આવેલો હતો. સુરેન્દ્રનગર જે છે એ મોરબીનો થોડોક ભાગ આપણે એવું કહી શકીએ કે ઉપરથી મોરબીનો થોડોક ભાગ જે છે સુરેન્દ્રનગર અને રાજકોટનો વચ્ચેનો ભાગ જે છે એ લેવામાં આવે છે. તો ખાસ યાદ રાખજો મિત્રો કે આની અંદર આપણે આ બધા સવાલ પૂછાતા હોય છે, જે પાછો ખાસ યાદ રાખવાનું છે, એના દ્વારા જ આપણને આ બધા પ્રશ્નો છે એના આન્સર આવડી શકે ને તો જ આ થાય, નતર થઈ શકે નહીં. અને બાકીનો જે આ ભાગ આખો આપેલો છે આપણને કહેવાય છે તળ ગુજરાત. તળ ગુજરાતની મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એવા પણ આપણે પાર્ટ પાડવામાં આવે છે, ખાસ યાદ રાખજો. યસ, ભાવેશ ગોસ્વામી જય હિન્દ પધારો. બરાબર, તો આની અંદર જો મિત્રો આપણે વાત કરવામાં આવે તો આપણને ખબર છે એમ કે જે કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત, તળ ગુજરાતના આપણે બધાને ખબર છે કે કચ્છનો કેટલા, તો કે 1, સૌરાષ્ટ્રના 6 અને તળ ગુજરાતના 10, એમ ટોટલ 17 જિલ્લાની રચના જે છે એ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કરવામાં આવી હતી. ત્યારના મુખ્યમંત્રી હતા ડોક્ટર જીવરાજ નારાયણ મહેતા અને મહેન્દી નવાઝ જંગ જે છે એ આપણે
સીએમ આપણને જોવા મળે છે. ઓકે, તો ઝડપથી મને અહીંયા કોઈ કહી દેશે સીએમ ની અને રાજ્યપાલ ની કલમ કઈ છે બંધારણ મુજબ? ઝડપથી ચાલો, સીએમ અને રાજ્યપાલ ની કલમ મને કહેશે. યસ, એબીપી અનિલ પરમાર 153, પણ કોની 153, પણ કોની? મહેશ રાજપરા 164, વિજયસિંહ 63. થોડાક મહેશભાઈ તમે થોડાક નજીક છો, અને વિજયભાઈ વિનયભાઈ તમે તો જે છે બહુ દૂર છો. યસ રાજ્યપાલ, વેરી ગુડ. રાજ્યપાલ 153 યાદ રાખજો. રાજ્યપાલની કલમ કેટલી છે? 153 જે છે બંધારણની કલમ નંબર 153 માં. ડાયરેક્ટ મિત્રો સવાલ પૂછે છે કે બંધારણની કઈ કલમ મુજબ રાજ્યપાલનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? તો કલમ નંબર 153 મુજબ જે છે રાજ્યપાલનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ખાસ યાદ રાખવાનું છે, પરીક્ષામાં આપણને પૂછાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, જો આ બધી જ વસ્તુ નહીં કરી તો આપણને આવડશે ને. યસ, વેરી ગુડ મહેશ રાજપરા. જે 163 જે છે સીએમ ની છે, યાદ રાખજો. તે 163 નંબર ની કલમ જે છે એ મુખ્યમંત્રી ની છે, સીએમ ની છે, જે યાદ રાખવાની છે. અગેન રિપીટ કરું છું, યાદ રાખજો કે ગુજરાતમાં અને ભારતમાં ખાસ કરીને જે મુખ્યમંત્રી છે એના માટે બંધારણમાં કયો ઉલ્લેખ છે કલમમાં? તો બંધારણની કલમ નંબર કેટલી છે યાદ રાખવાની છે, જે આપણને ખબર છે કે બંધારણની કલમ નંબર 163 એની મુજબ શું આવશે? તો કે સીએમ, અને બંધારણની કલમ નંબર 153 જેમાં રાજ્યપાલ આવશે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ખાસ ધ્યાન રાખજો કે બંધારણમાં જ્યારે સુધારો કરવામાં આવ્યો ત્યારે એક સુધારો એ કરવામાં આવ્યો કે કલમ નંબર 153 મુજબ જ એક રાજ્યના રાજ્યપાલ બીજા રાજ્યના રાજ્યપાલ તરીકે પણ રહી શકે, જેને આપણે શું કહીએ છીએ, કાર્યકારી રાજ્યપાલ તરીકે ઓળખવામાં આવે છે. તો આના માટે આપણે બધાને ખબર છે કે કાર્યકારી રાજ્યપાલ તરીકે ઓળખવામાં આવે છે 153 નંબરની કલમ જે એમાં સમાવેશ કરી નાખવાનો છે સુધારો કરીને. આપણે બધાને ખબર છે કે બંધારણમાં કઈ કલમ મુજબ સુધારો કરવામાં આવે છે મિત્રો? ઝડપથી, યસ, ઘણા બધા લોકો જોડાણા છે. બંધારણમાં કઈ કલમ મુજબ સુધારો કરવામાં આવે છે? બંધારણની કઈ કલમ મુજબ બંધારણમાં સુધારો કરવામાં આવે છે? ઝડપથી આન્સર આપશે. 368, યસ, વેરી ગુડ. યાદ રાખવાનું છે 368. બંધારણમાં 368 નંબરની કલમ 368 મુજબ શું કરવામાં આવે છે? તો કે બંધારણમાં સુધારો કરી શકાય છે. પણ આપણે બધાને ખબર છે, યસ, વેરી ગુડ. વેરી ગુડ ગણિતભાઈ, ખૂબ સરસ આન્સર આપેલો છે. યસ, અધ્યક્ષ ચુડાસમા, ચિરાગભાઈ, બધાએ સરસ આન્સર આપેલો છે. 368 બંધારણમાં 368 ની કલમ મુજબ જે છે એ શું કરી શકાય છે? તો કે આપણે બધાને ખબર છે કે શું કરી શકાય છે? તો કે જે સુધારા વધારા કરી શકાય છે. આપણે બધાને ખબર છે કે આ સુધારા વધારા એમને ન થાય એના માટે આપણે બધાને ખબર છે કે લોકસભા અને રાજ્યસભાની અંદર જે છે ઠરાવ પસાર કરવા પડે, અને એ બિલ પસાર થાય જે કંઈ પણ, પછીથી એને જે છે રાષ્ટ્રપતિ સાઇન કરે ત્યારે એ બધી વસ્તુ આપણે એમાં કરવામાં આવે છે. યસ, સતીશજી જાડેજા, બરાબર છે. યસ, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની કલમ સાચી છે સંજયસિંહ. તો મિત્રો, આમાંથી હવે આગળ વધીએ તો આપણે જિલ્લાની રચના કરવાની છે, તો એના વિશેની આગળ જો વાત કરીએ તો આપણે બધાને ખબર છે કે પહેલું જે છે એ સ્થાપના બાદમાં જિલ્લાની રચના થઈ. ગુજરાત રાજ્યની સ્થાપના બાદમાં પહેલો જિલ્લો કયો બન્યો? હતો ગાંધીનગર ઉપર આપણે બનાવવાનું છે. શું કામ? ગાંધીજીની યાદમાં આપણે કહી ગયા હતા આપણા પ્રથમ મુખ્યમંત્રી, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એટલે ડોક્ટર જીવરાજ મહેતાએ કીધું હતું કે ગાંધીજી છે એ આપણા ગુજરાતના છે. યસ, દક્ષિણ આફ્રિકામાંથી બંધારણની સુધારા લીધું 368. ઓકે ઓકે, વેરી ગુડ. જે આપણે બંધારણના વિડીયો બનાવશું ત્યારે તમે બધા જોડાજો, ખૂબ મજા આવે છે. ઘણા બધાને ઘણું બધું જ્ઞાન છે, બસ આ જ જ્ઞાનનો ઉપયોગ કરી અને આ વખતે આપણે સમજી ગયા ને લઈ લેવું છે. યસ, 1964. ચાલો કરાવું જ છું મહેશભાઈ, એટલે તમને જે છે એ આવડી જશે જેટલા નથી આવડતા. તો આપણે જે રીતે વાત કરી પાછી વાત કરવામાં આગળ વધી આપણે, તો અમદાવાદ અને મહેસાણામાંથી જે રીતે આપણને પ્રથમ આપણા મુખ્યમંત્રી કહી ગયા હતા કે ભાઈ આપણે ગાંધીનગર એક ગાંધીજીના નામ ઉપરથી એક જિલ્લો બનાવવો જોઈએ આપણે, બરાબર, કે જેના દ્વારા આપણે બધું કામ કરી શકીએ. એટલે યાદ રાખજો, મોસ્ટ ઓફ જિલ્લા છે ને 2 ઓક્ટોબરના રોજ બન્યા છે. ભલે ગાંધીનગરનો શિલાન્યાસ છે 15 ઓગસ્ટે થઈ ગયો હતો, પણ 2 ઓક્ટોબરથી જે છે એનું જે કાર્યાન્વયન કામ છે એ શરૂ કરવામાં આવ્યું હતું, જે ખાસ યાદ રાખવાનું છે. હવે તો કે 2 ઓક્ટોબરનો જે છે એ 1964 ના રોજ, 64 યાદ રાખજો,
પેલો જિલ્લો છે એ અમદાવાદ અને મહેસાણામાંથી ગાંધીનગર જિલ્લાની રચના કરવામાં આવી. આ ફોટો તમે જોઈ શકો છો, એ છે આપણા બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા. અને બળવંતરાય મહેતાને તમે સારી રીતે ઓળખો છો, કારણ કે એક તો ભાવનગર રાજ્ય જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે એમના આપણે બધાએ ખબર છે યાદ. ઓકે ઓકે, જ્યારે આપણે આગળ વધીએ મિત્ર ત્યારે એનું બોલો, બાકી તો મને ખબર છે તમને બધું આવડે જ છે, તમે બધા જે છે ઘણું બધું જોયેલું જ છે, પણ જે લોકોને ખાસ નથી આવડતું એને આપણે શીખડાવીએ એટલે પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે આગળ વધશું, બરાબર? તો ગાંધીનગર જે છે એ ખાસ યાદ રાખવાનું છે. ગાંધીનગરની સ્થાપના ક્યારે થઈ? 2 ઓક્ટોબર 1964 ના રોજ થઈ. ત્યારે મુખ્યમંત્રી કોણ હતા? તો કે બળવંતરાય મહેતા. અને આ જ બળવંતરાય મહેતા એટલે પંચાયતી રાજના પ્રણેતા. યાદ રાખજો, પંચાયતી રાજ જે અત્યારે આપણે ચાલુ છે, ત્રિસ્તરીય પંચાયતી રાજ જેની ચૂંટણી અત્યારે છે, આપણે જેને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત ને જે આપણે ઉદાહરણ તરીકે લઈ એની અંદર જે આની અંદર વાત કરવામાં આવી છે મિત્રો, કે પંચાયતી રાજના પ્રણેતા કહેવામાં આવે છે, કે પંચાયતી રાજના પ્રણેતા જે છે એ કોણ છે? તો કે બળવંતરાય મહેતા. એવા બળવંતરાય મહેતાને ગુજરાતના બીજા મુખ્યમંત્રી બનાવવામાં આવેલા, અને એ બળવંતરાય મહેતા છે પંચાયતી રાજના પ્રણેતા. તો મિત્રો, પંચાયતી રાજના પિતા કોને કહેવામાં આવે છે? ઝડપથી આન્સર આપશે, પંચાયતી રાજના પિતા કોને કહેવામાં આવે છે? પંચાયતી રાજના પિતા, એનીવન? ઝડપથી મિત્રો, યસ, લોર્ડ રિપન. યાદ રાખજો, બળવંતરાય મહેતા છે ને વિજયસિંહ એને પ્રણેતા કહેવાય, યાદ રાખજો, બરાબર? પણ પંચાયત રાજના પિતા પૂછાય તમને તો એમાં આવશે લોર્ડ રિપન, બરાબર? પંચાયત રાજના પિતા પૂછાય તો લોર્ડ રિપન, અને પંચાયત રાજના પ્રણેતા પૂછાય તો બળવંતરાય મહેતા. ત્યારે આપણે બધાને ખબર છે એમ કે રાજ્યપાલ હતા, પણ કાર્યકારી રાજ્યપાલ હતા. આપણા રાજ્યપાલ મહેંદી નવાઝ જંગ વયા ગયા ત્યાર પછીથી આપણે જે રાજ્યપાલ આવ્યા એ કેવા આવ્યા છે? કાર્યકારી આવ્યા છે, બરાબર? અને એ કાર્યકારી રાજ્ય જે છે એ આપણે બધાને ખબર છે શું છે? યસ, લોર્ડ રિપન, સેકન્ડ સીએમ, વેરી ગુડ ત્રિપાઠીજી. ત્યાર પછી બળવંતરાય મહેતા બરાબર છે, અને લોર્ડ રિપન પણ બરાબર છે, યસ, વેરી ગુડ. તો કાર્યકારી હતા પી એન ભગવતી, યાદ રાખજો. કોણ હતા? પી એન ભગવતી. પી એન ભગવતી સાહેબ જે છે એ આપણા કાર્યકારી રાજ્યપાલ હતા. જયારે ગાંધીનગર જિલ્લાની રચના કરવામાં આવી મિત્રો ત્યારે શું થયું? તો કે અમદાવાદ અને મહેસાણામાંથી જે છે એ ગાંધીનગર જિલ્લાની રચના મિત્રો કરવામાં આવેલી હતી, બરાબર? તો ખાસ ધ્યાન રાખવાનું છે કે ગાંધીનગર જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? 2 ઓક્ટોબર 1964. ત્યારે મુખ્યમંત્રી કોણ હતા? બળવંતરાય મહેતા. રાજ્યપાલ કોણ હતા? તો કે પી એન ભગવતી સાહેબ. અને સ્થાપના બાદનો પેલો જિલ્લો કયો બનાવ્યો? તો કે ગાંધીનગર. આ ગાંધીનગર મિત્રો જે છે એ આખો પ્લાનિંગ થી બનાવેલો છે. તમે નામ સાંભળ્યું હશે લી કાર્બુઝિયર. આ ભાઈ છે એ ફ્રેન્ચ શિલ્પી હતા, ફ્રેન્ચ ના હતા, મૂળ ફ્રાન્સ ના હતા. આ ફ્રેન્ચ શિલ્પી જે છે સ્થાનિક સ્વરાજ્યના પિતા. ઓકે ઓકે, તો લોર્ડ રિપન આપણે વાત કરી ગયા છીએ એની. તો જે લી કાર્બુઝિયર સાહેબ છે ફ્રેન્ચ ના હતા, અને એને શું બનાવ્યું હતું? તો એને ચંડીગઢ બનાવ્યું હતું મિત્રો, યાદ રાખજો. એને આપણું જે ચંડીગઢ છે જે પંજાબ અને હરિયાણાનું કેપિટલ પણ છે, બરાબર? શું છે? પંજાબ અને હરિયાણાનું કેપિટલ પણ છે, અને સાથે સાથે શું છે આપણને ખબર છે? આપણને ખબર જ છે ને કે યુનિયન ટેરિટરી પણ છે, કેન્દ્ર શાસિત પ્રદેશ પણ છે, અને સાથે શું છે? તો કે આપણને ખબર છે એમ કે પંજાબ અને હરિયાણાનું કેપિટલ છે, અને સાથે સાથે આપણે જે રીતે ખબર છે એમ શું છે? તો કે પોતે યુનિયન ટેરિટરી પણ છે. ચંદીગઢ બહુ મસ્ત છે મિત્રો, જો કોઈ ન ગયું હોય તો એકવાર 100% તમે જજો. એટલું ડિસિપ્લિન છે, એટલી વસ્તુ છે, એટલું સરસ મજાનું કે ઇવન જે વૃદ્ધ વ્યક્તિ હોય ને તો એ પણ હેલ્મેટ સિવાય તમને નહીં જોવાય, એટલું ડિસિપ્લિન. બહુ મજા આવી હતી ખરેખર. આપણે એમ થઈએ કે આપણા ભારતનું જ આ શહેર છે, તો કે હા, આપણા ભારતનું જ શહેર છે એમ. અને ખાસ કરીને ડિસિપ્લિન તમે જોવો બધી વસ્તુ. આંબાના બગીચા છે ને મિત્રો, એની અંદર ન કોઈ ઝાડી કે ન કઈ વસ્તુ. રોડ ની એક્ઝેક્ટ બાજુમાં આંબાના બગીચા હોય, કદાચ કેરી છે પડી અને નીચે રોડ ઉપર આવી હોય તો લઈને પાછી આમ મૂકી દે, બાકી લઈ ન જાય. અને આપણે હોય તો કોથરો ભરીને ઘરે લઈ આવે,
સમજવાની વસ્તુ છે કે ડિસિપ્લિન ડિસિપ્લિન હોય તો જ તમે દુનિયામાં કાંઈ પણ કરી શકો મિત્રો. તો આમ તમે જોઈ શકો છો કે જે ચંડીગઢ જેને બનાવ્યું છે એવા આર્કિટેક્ચર એટલે કે લી કાર્બુઝિયર, લા કાર્બુઝિયર જે ઓપ્શનમાં હોય તમે જોઈ શકો છો, એને આપણું ગાંધીનગરની રચના કરી છે. તો ગાંધીનગરમાં 30 સેક્ટર આવેલા છે, યાદ રાખજો, જેમ ઓમાં આવેલા છે ને મામાએ 30 સેક્ટર આવેલા છે. ગાંધીનગરમાં કેટલા સેક્ટર આવેલા છે? 30 સેક્ટર આવેલા છે, યાદ રાખજો. જે લોકો ગયા હશે એને ખબર હશે. અને હું તો એમ કહું છું કે બધા લોકો ઝડપથી જાઓ, બરાબર. બધા વ્યક્તિ આમાં અત્યારે જોડાયેલા છે, બધાને મારા આશીર્વાદ છે કે વહેલી વહેલી તકે ના પરમાર વિજયસિંહ પંચાયતી રાજના પિતા જે છે એ લોર્ડ રિપન આવશે, પ્રણેતા છે, યાદ રાખજો મિત્રો. જો પરીક્ષામાં પૂછાશે તમે આ રીતે લખશો તો ખોટું પડી જશે. પંચાયતી રાજના પિતા છે એ છે લોર્ડ રિપન, અને પંચાયતી રાજના પ્રણેતા પૂછાય તો બળવંતરાય મહેતા, મિત્રો યાદ રાખજો, બરાબર. નતર તમારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જશે અને ક્વેશ્ચનનો આન્સર છે એ આવડતો હોવા છતાં પણ ખોટો લખી આવતો. ક્લિયર બધાને? કે ગાંધીનગર જિલ્લાની રચના કેમાંથી થઈ હતી? તો યાદ રાખજો અમદાવાદ અને મહેસાણા જિલ્લામાંથી. ગુજરાત રાજ્યની સ્થાપના બાદનો પહેલો જિલ્લો કયો બન્યો હતો? તો ગાંધીનગર બન્યો હતો. મુખ્યમંત્રી કોણ હતા? બળવંતરાય મહેતા હતા. અને રાજ્યપાલ કોણ હતા? તો કે કાર્યકારી રાજ્યપાલ હતા પી એન ભગવતી. ક્યારે બન્યો હતો? તો કે 2 ઓક્ટોબર 1964 ના રોજ બનાવવામાં આવ્યો હતો. અને ચંડીગઢના જે લી કાર્બુઝિયર છે, યસ કાજલ હેલો, તો ગાંધીનગર જિલ્લાની અંદર જે છે 30 સેક્ટર આવેલા છે, જે પાછા આપણે ખાસ યાદ રાખવાના છે. આમ આ રીતે આપણને બધી વસ્તુ જે છે જોવા મળે છે, જે ખાસ યાદ રાખવાનું છે મિત્રો. ત્યાર પછીની જો મિત્રો વાત કરવામાં આવે તો આગળના જિલ્લાની વાત કરીએ. આઈ થિંક અહીંયા સુધી બધાને કોઈ પ્રોબ્લેમ નહીં હોય, બધાને આવડી ગયું હશે. ઓકે, નેક્સ્ટ જિલ્લો છે 1966 માં બનાવવામાં આવ્યો હતો. નેક્સ્ટ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી? 1966, પણ તારીખ તો છેટ લગી 2 ઓક્ટોબર જ આવશે મિત્રો, યાદ રાખજો. બધા જિલ્લાની તારીખ 2 ઓક્ટોબર. એક છેલ્લે આપણે જિલ્લા બનાવશું એની અંદર શું આવી જશે? તો કે આપણે ખબર છે એમ કે એની અંદરનો જે સમયગાળો છે આપણે થોડો જે છે અલગ પડશે, બરાબર. તો શું બનાવવામાં આવ્યું છે? સુરત જિલ્લામાંથી મિત્રો વલસાડ જિલ્લાની રચના કરવામાં આવેલી છે. જો આ રીતનો એક્ઝામ્પલના પ્રકારે તમે જુઓ તો જિલ્લો હતો સુરત, એમાંથી અત્યારે શું કર્યું? તો કે આ સુરત જિલ્લો છે ને એમાંથી આ વલસાડ જિલ્લો બનાવ્યું. આમ તો સુરત બહુ મોટો છે, આ તો જસ્ટ એક્ઝામ્પલ આપું છું તમને, બરાબર. હવે આના પછીના જિલ્લા બનશું ત્યારે આ વલસાડમાંથી પછી નવસારી બનશે, બરાબર. તો આમ જે યાદ રાખજો કે સુરતમાંથી બનેલો વલસાડ સુરતને ટચ નહીં કરે નવસારી બન્યા બાદ, બરાબર. આવું તમને પ્રશ્ન પૂછાય તો જાય છે કે કયો જિલ્લો કોને અડે છે, કે જિલ્લો કોને નથી અડતો, આવા સવાલ પૂછાય છે. તો ઘણી વાર આપણું માનસ પલટ ઉપર શું આવે? તો સુરતમાંથી વલસાડ બન્યો એ અડતા જ હોય, પણ પછીના વર્ષોમાં વલસાડમાંથી નવસારી બની ગયો, જે સુરત અને વલસાડની વચ્ચે આવે છે, માટે એકબીજાને ટચ કરશે નહીં. તેમ વસ્તુ સૌરાષ્ટ્રમાં થશે, જ્યારે આપણે થશે ત્યારે એની વાત કરશું, જેથી તમને ખ્યાલ આવે, બરાબર. ત્યાર પછી ખાસ યાદ રાખવાનું છે કે સીએમ જે હતા એ હતા બળવંતરાય મહેતા, વયા ગયા, એટલે હવે આવી જશે હિતેન્દ્રભાઈ દેસાઈ. હવે તો કે હિતેન્દ્રભાઈ દેસાઈ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્ર. રસ રાજદીપસિંહ, ઓકે, થેન્ક યુ મિત્ર. પાછા પોઈન્ટમાં આવી જઈને આગળ જોઈએ તો હિતેન્દ્રભાઈ દેસાઈ છે ને તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ગુજરાતમાં પહેલું રાષ્ટ્રપતિ શાસન કયા મુખ્યમંત્રીના સમયમાં લગાવવામાં આવેલું હતું? હિતેન્દ્રભાઈ દેસાઈ. ગાંધીનગરને ગુજરાતનું કેપિટલ પાટનગર તેના કયા મુખ્યમંત્રીના સમયમાં કહેવામાં આવ્યું હતું? અગેઈન 1971, યસ હરદીપસિંહ ચુડાસમા સાહેબ. તો આપણે બધાને ખબર છે કે ક્યારે કરવામાં આવ્યું હતું? તો 1971માં અને હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં. હવે મિત્રો મેં તમને આની પહેલાં કીધું હતું કે દરેક પરીક્ષામાં તમારે કામ હોય તો આ ખાસ આપણે શું થતું હોય છે, કે આપણને ખબર છે કે સાલવારી આપણને થોડીક પરેશાન કરતી હોય છે. તો 1971ની સાલની જો મિત્રો વાત કરવામાં આવે તો 1971ની સાલમાં ઘણું બધું થયું હતું, આપણે ખબર છે એ રીતે, બરાબર. તો એ આપણે યાદ રાખવાનું છે. જેમ કે 1971માં તો કે હમણાં જ આપણે ભણી ગયા કે શું થયું, તો કે ગુજરાતમાં પહેલું રાષ્ટ્રપતિ શાસન લઈ ગયું. બીજું તો કે ગાંધીનગર જે છે એને પાટનગર જાહેર કર્યું. પછી તો કે ભારત અને પાકિસ્તાન જે છે એ વચ્ચે યુદ્ધ થયું. પછી તો કે આપણે બધાને ખબર છે એમ શું થયું, તો કે ભારત અને બાંગ્લાદેશ જે છે એ શું છે, તો કે અલગ બાંગ્લાદેશ છે, અલગ દેશ તરીકે જાહેર કરવો. હવે વિચારો 1901, યસ ઠાકોર સાહેબ આવો પધારો, હાય
તો તમે જોઈ શકો છો બાંગ્લાદેશ જે છે એ કેવો છે, તો કે આપણને ખબર છે એ રીતે કે 1971 માં આપણા લીધે એ લોકો છે અલગ થયેલા, એટલા માટે બાંગ્લાદેશ સાથે આપણે કોઈ પ્રોબ્લેમ થયેલો નથી. મિત્રો યાદ રાખજો, આના પછી અગેઇન આપણે જે છે એ 2:45 વાગ્યાથી પાછો મારો 2 વાગ્યાથી લેક્ચર ચાલુ થશે મિત્રો. તો પાછી ગુજરાતની જે આપણી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જે નદીઓ વિશે ભણવાનું છે, જે ખાસ અત્યારે કહી દઉં છું, ઘણા બધા લોકો જોડાયેલા છો, જો ફરીથી જો કઈ ઈચ્છા હોય તો પધારજો, બહુ સરસ રીતે આપણે બધી નદીઓ વિશે વાત કરશું. યસ મહેતા દિનેશભાઈ, જય માતાજી, પધારો. હા ઠાકોર સાહેબ એકદમ મજામાં, અને આઈ હોપ આપ બધા પણ મજામાં જ હશો, અને ખાસ જે તમારા ગોલ છે એ તમે અચીવ કરો એવા મારા આશીર્વાદ છે. ત્યાર પછી પાછા આપણે પોઈન્ટમાં આવીએ મિત્રો, તો સુરતમાંથી વલસાડ જિલ્લાની રચના કરવામાં આવી અને મુખ્યમંત્રી ત્યાં હતા હિતેન્દ્રભાઈ દેસાઈ. હવે આપણે એક સવાલ એવો થાય ને કે 1964 માં, હજી તો આપણે જોયું હમણાં કે બળવંતરાય મહેતા હતા, 1966 માં 2 વર્ષમાં જ સીધા બદલી ગયા મુખ્યમંત્રી. તો 1965ની અંદર જયારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે આપણા બીજા મુખ્યમંત્રી એવા બળવંતરાય મહેતા અને તેમના ધર્મપત્ની બંને, આપણે બધાને ખબર છે કે પોતાના પ્રાઇવેટ જેટની અંદર જે છે નિરીક્ષણ કરવા માટે નીકળ્યા. પણ ખાસ ધ્યાન રાખજો, પાકિસ્તાન છે એ પહેલેથી જ આપણે અવરચંડાઈ કરે છે. રૂલ્સ એવો હોય મિત્રો યાદ રાખજો કે પ્રાઇવેટ કોઈ પણ જેટ કે હેલિકોપ્ટર ઉપર તમે ગોળીબારી કરી શકતા નથી. જો લડાકુ વિમાન હોય કે હેલિકોપ્ટર હોય એના ઉપર રોજ તમે ગોળીબારી કરી શકો છો. પણ છતાં આપણને ખબર છે કે આપણા ભાઈ જે છે એની શું વાત કરવી, આપણે બધાને ખબર છે. તો આની અંદર મિત્રો જે છે વાત કરવામાં આવી છે, એની વાત ઈ કરવામાં આવી છે કે આજે એના સમયમાં આપણે આ ઘટના બની અને એના કારણે આપણે ઘણી બધી તકલીફ પણ પડી, એટલા માટે જે આપણા સુથરી ગામે જે છે એમનું પ્લેન ક્રેશ થઈ ગયું, ગોળીમારી કરવામાં આવી. ગઈકાલે આપણે આના વિશે બહુ સારી રીતે ઘણી બધી વાત કરી ચૂક્યા હતા. જે લોકો બાકી હોય જોવાનું તો ગઈકાલનો લેક્ચર પણ જોઈ લેજો મિત્રો, એટલે તમને આઈડિયા આવી જાય. તો આની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો આપણને ખબર છે એમ કે શું થયું, તો કે ભાઈ હિતેન્દ્રભાઈ દેસાઈ છે એ બળવંતરાય મહેતાના મૃત્યુ બાદ નવા મુખ્યમંત્રી તરીકે એની નિમણૂક કરવામાં આવી. એટલે 1966 માં જે નવો જિલ્લો બનાવવામાં આવ્યો ત્યારે મુખ્યમંત્રી આવી ગયા, કોણ? હિતેન્દ્રભાઈ દેસાઈ. અને ખાસ ધ્યાન રાખજો, અને આ હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં જ સુરતમાંથી વલસાડ જિલ્લાની રચના કરી. ઉપરાંત શું કરવામાં આવ્યું મિત્રો, તો આપણને ખબર છે એમ કે પ્રથમ રાષ્ટ્રપતિ શાસન પણ આમના સમયમાં જ લગાવવામાં આવેલું હતું, જે ખાસ યાદ રાખવાનું છે. જો બાજુમાં તમે જોઈ શકો છો, હમણાં જ આપણો ફોટો તમે જોયો હતો, એટલે ત્યારે અગેઇન હજી કોઈ આપણા રાજ્યપાલ તરીકે એવું નહોતું, એટલે PN ભગવતી સાહેબ જે છે એ જ આપણા કાર્યકારી રાજ્યપાલ તરીકે જે છે એ સંભાળી રહ્યા હતા, જે આપણને જોવા મળે છે. તો અત્યાર સુધીની જે રચના કરી, પણ મિત્રો આજે 2 જિલ્લા બન્યા એમાં બહુ પ્રોબ્લેમ થયા, અતિ પ્રોબ્લેમ થયા. ઓલા કે અમારામાં નથી જોડાવવું, ઓલા કે અમારામાં નથી જોડાવવું, આમ નથી કરવું, તેમ નથી કરવું, અતિશય પ્રોબ્લેમ થયા. એટલા માટે 1966 બાદ એકેય CM શું કર્યું કે જિલ્લા જ ન બનાવી, એમનામ હાલતું હતું. પછી આવ્યા બાપુ, એટલે શંકરસિંહ વાઘેલા છે. અને શંકરસિંહ વાઘેલા સાહેબ એવા 1997 માં એને શું કરી નાખ્યું, તો કે એક ક્યારે 5 જિલ્લાની રચના કરી નાખી. કારણ કે આટલા વર્ષ ચાલી ગયા હતા, એટલે ઘણા બધા આપણને ખબર છે એમ શું થયું, તો કે જે વસ્તી તો આપણી વધે જ છે, પણ ખાસ એને શું કર્યું, તો કે જિલ્લા પુનર્ગઠન આયોગની સ્થાપના કરી. મિત્રો જે રીતે આપણે સ્ટાર્ટિંગમાં ભણી ગયા કે રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના કરી, અને શું થયું, તો કે હવે રાજ્ય કોઈ પણ અલગ પાડવામાં આવે તો રાજ્ય પુનર્ગઠન આયોગ પાડે. હવે રાજ્ય પુનર્ગઠન આયોગ રાજ્ય અલગ પાડે તો એના માટે કોઈ વિરોધ કરી શકે નહીં, જેમ કે આપણે બધાને ખબર છે કે સુપ્રીમ કોર્ટ જે કોઈ પણ ચુકાદો આવે એને બીજે ક્યાંય પડકારી શકાતો નથી. તો સુપ્રીમ કોર્ટની કલમ કઈ, ચાલો ઝડપથી કયો, ઝડપથી સુપ્રીમ કોર્ટ કઈ કલમ મુજબ સુપ્રીમ કોર્ટની જે છે રચના કરવામાં આવી, બંધારણમાં કઈ કલમમાં સુપ્રીમ કોર્ટનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? યસ કમોન, ઝડપથી. નિવાન સુપ્રીમ કોર્ટ કલમ નંબર, ઝડપથી. ઘણા બધા લોકો છો, આમાંથી એક પણ વ્યક્તિ નથી આવડતો મિત્રો. સુપ્રીમ કોર્ટની કઈ કલમ છે પૂછાઈ જાય, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ બે ની, ઝડપથી. સુપ્રીમ કોર્ટની કલમ કઈ છે ને હાઈકોર્ટની, ભાવિસા ગોસ્વામી 32 નંબરની કલમ મુજબ બેન તમે જાહેર હિતની અરજી કરી શકો સુપ્રીમ કોર્ટમાં.
કલમ નંબર 32 મુજબ તમે જાહેર હિતની અરજી કરી શકો. આપણે પ્રશ્ન એવો પૂછ્યો છે કે સુપ્રીમ કોર્ટનો ઉલ્લેખ કઈ કલમમાં છે. તમને ડાયરેક્ટ વસ્તુ સવાલ પૂછાય કે બંધારણની કઈ કલમમાં, કઈ બંધારણની કઈ કલમ મુજબ સુપ્રીમ કોર્ટનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, તો એના માટેનો આન્સર આપણે જોઈએ છે. તમારો જવાબ સાચો છે. તમે કીધું એ મુજબ હું તમને બીજો સવાલ બીજો આપી દઉં કે કલમ નંબર 226 એટલે શું યાદ રાખવાનું છે. ઓકે, એની તો હવે વાત કરશે મહેશભાઈ, બટ આપણે અત્યારે વાત કરીએ છીએ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની જે કલમ છે એની વાત કરીએ છીએ. યસ, વેરી ગુડ પ્રફુલ પરમાર સાહેબ, બહુ સરસ. 124 સુપ્રીમ કોર્ટ જે છે મહેશભાઈ, બરાબર છે. 124 સુપ્રીમ કોર્ટ અને ધારવ્યા સુરેશ સાહેબ, બરાબર છે. ઓકે, હાઈકોર્ટ કઈ કલમ મુજબ આવશે ઝડપથી, બરાબર છે. આમાં યાદ કેમ રાખવાનું તમારે ખબર છે, 1, 2, 4 એવું યાદ રાખવાનું. 1, 2, 4 એટલે યાદ રહીજે 124. કલમ નંબર 124 માં શું છે, તો કે સુપ્રીમ કોર્ટ આપેલી છે. જ્યારે પેલા બે આંકડા ફેરવી નાખવાના, પેલા બે આંકડા ફેરવી નાખો એટલે શું થઈ જાય, 2, 1, 4 એટલે શું થઈ જશે, હાઈકોર્ટ. અગેન રિપીટ કરું છું કે બંધારણમાં કઈ કલમ મુજબ સુપ્રીમ કોર્ટની રચના છે, તો 1, 2, 4 1+1=2, 2+2=4 આ બધામાં પ્લસ ની નિશાની મૂકી દો ને લાવડી દે. 1+1=2, 2+2=4 બરાબર. આમાં તમારે શું કરવું પડે, તો કે આમાં પેલા બે આંકડા છે ને ફેરવી નાખવાના એટલે થઈ જાય હાઈકોર્ટ, એટલે 214, 2, 1, 4 બરાબર. યસ, ઘણા બધા આપેલા છે, વેરી ગુડ મહેશભાઈ, સુરેશભાઈ, ખૂબ સરસ. તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ જે છે એના ચુકાદા આપણે બધાને ખબર છે કે વધારે પડતા માન્ય રાખવામાં આવતા હોય છે. એ માની અંદર જે રાજ્ય પુનર્ગઠન આયોગની સ્થાપના કરી નાખી, એના કારણે હવે જે કોઈ પણ જિલ્લા રાજ્યની કરી તે રીતે જિલ્લાની કરી, એટલે જિલ્લાના પુનર્ગઠન આયોગ હોવાને કારણે મિત્રો, એક પણ આપણે જેમ વાત કરી એમ કે જિલ્લામાં કોઈ વ્યક્તિ કાંઈ હવે દખલગીરી કરી શકશે નહીં, જિલ્લા પુનર્ગઠન આયોગ જેમ કે છે એમ જ કરવું પડશે. આના માટે 5 જિલ્લા માટે એક સૂત્ર છે જે યાદ રાખવું તો રાખી શકાય છે, કે ન આપો દાન, એવું એક સૂત્ર છે. એ સૂત્ર યાદ રાખો તો 5-5 જિલ્લા તમને યાદ રહી જાય. ડાયરેક્ટ એવો સવાલ પૂછે છે કે ઈસવીસન 1997 માં બનેલ જિલ્લાઓમાં નીચેનામાંથી કયા જિલ્લાની સ્થાપના કરવામાં આવી નથી. તો તમને આ આવડતા હોય 5-5, તો બાકી આ 5 સિવાયનો જે જિલ્લો ઓપ્શનમાં આપ્યો હોય એ તમારો આન્સર થાય. અને તમને એવો સવાલ ઊંધો કરી નાખે કે નીચેનામાંથી, જે આ નીચે આપેલા જિલ્લાઓમાંથી 1997 માં અથવા તો મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સમયની અંદર જે જિલ્લાની રચના કરવામાં આવી હતી એ નીચેનામાંથી કયા છે, તો બાકીના 3 ઓપ્શન બીજા આપે, પણ આ 5 માંથી એક જ ઓપ્શન આપેલો હશે, એક જ જવાબ આપેલો હશે, તે આપણને આવડતો હશે તો જ આપણે કરી શકશું. હવે ક્યાં ક્યાં છે એના વિશેની વાત કરીએ, તો એક છે નર્મદા, વચ્ચે ડેશ એટલે કરવું જોઈએ કે તમારો સૂત્ર જે છે એ જેમનું તેમ બની રહે. બીજું જે છે એ છે આણંદ, પછી આપણને બધાને ખબર છે કે પોરબંદર, પછી છે દાહોદ, અને ત્યાર પછી છે નવસારી. ઓકે, તો ઝડપથી નર્મદાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી છે, નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવેલી છે. નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવેલી છે એની વાત ઝડપથી. કોઈ આન્સર આપશે પ્લીઝ ઝડપથી. નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી. યસ, શક્તિસિંહ સર્વે, નર્મદા, આણંદ, પોરબંદર, દાહોદ, નવસારી, વેરી ગુડ, બધા લખાઈ ગયા છે. હવે નર્મદા જિલ્લાની રચના કેમાંથી કઈ રહી કહેવાનું છે, નર્મદા જિલ્લાની રચના, યસ, ભરૂચમાંથી, વેરી ગુડ, ભરૂચ જિલ્લામાંથી નર્મદા જિલ્લાની રચના કરવામાં આવેલી છે. આવું બધું પૂછાઈ જાય છે. જો મિત્રો આ જેટલું કરાયું છે ને એ બધું તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. યસ મોન્ટુભાઈ, આવી ગયા તમે, વેરી ગુડ, વધારો. ભરૂચ જિલ્લામાંથી જે છે એ નર્મદા જિલ્લાની રચના કરવામાં આવેલી છે, વેરી ગુડ. યસ મહેશભાઈ, ખૂબ સરસ. યસ શક્તિસિંહ સરવૈયા સાહેબ, ખૂબ સરસ, ખૂબ સરસ. આણંદ જિલ્લાની રચના બોલો, ચાલો ઝડપથી આણંદ જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી છે. આણંદ જિલ્લાની રચના યસ વેરી ગુડ સંજયગીરી ગોસ્વામી, ખૂબ સરસ છે, બરાબર. પણ થોડુંક ઘટે છે હજી,
ભરૂચ નહીં આવે, વડોદરા તમારું સાચું છે, નડિયાદ નહીં આવે, નડિયાદ તો ખેડાનું કેપિટલ છે. યસ મહેશભાઈ ખેડા, વેરી ગુડ. તો ખેડા અને વડોદરા બરાબર, ખાસ ધ્યાન રાખજો. ખેડા અને વડોદરા માંથી આણંદ જિલ્લાની રચના કરવામાં આવી છે. પોરબંદર સરકારી ક્વેશ્ચન છે મિત્રો, મોસ્ટ ઓફ બધાને આવડી જાય કે પોરબંદર જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી, જે તમને પરીક્ષામાં પૂછાઈ જાય. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, જે તમને ઘણી વાર પરીક્ષામાં પૂછાયેલું છે અને હજી પણ પૂછાઈ જાય. યા શક્તિસિંહ ખેડા જિલ્લો લખાઈ ગયો છે આપણે, ખેડા અને વડોદરામાંથી જે આપણે આણંદ બની ગયો છે. હવે નવો જિલ્લો જોઈએ છે આપણે, પોરબંદર જિલ્લાની રચના. સાવ ઈઝી સવાલ છે મિત્રો, આટલી બધી વાર ન લાગવી જોઈએ, ઝડપથી. યસ જુનાગઢ, બસ બસ બસ, વેરી ગુડ, બરાબર છે. બસ આવી રીતે ઝડપથી જવાબ આપતા રહેજો. તો જુનાગઢ જિલ્લામાંથી આપણે બધાને ખબર છે શું થયું છે, તો કે જુનાગઢ જિલ્લામાંથી જે છે બરાબર, જુનાગઢની પણ વાત કરીએ એટલી ઓછી છે. યસ અજીતભાઈ બરાબર છે, મહેશભાઈ, મોન્ટુભાઈ, યસ શક્તિસિંહ ખૂબ સરસ, યસ સંજયગીરી બહુ સરસ, જે છે જુનાગઢ બરાબર. જુનાગઢ એટલે આપણે બધાને ખબર છે કે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત એટલે જુનાગઢમાં આવેલો છે, જે આપણે બધાને ખબર છે, ગિરનાર બરાબર, કે નમીય ગિરનાર હતો ને નમીય ગિરનાર, ખૂબ સરસ મજાની વાત આપણે બધાને ખબર છે. અને જુનાગઢનો પ્રશ્ન પાછો આપણે પૂછાય જ જાય છે. જુનાગઢ ની અંદર પણ ઘણું બધું છે, અળી કળી વાવ અને નવઘણો કુવો, જેને ન જોયો એ જીવતો મોહ, વાહ, શું આપણા સાહિત્ય, શું સ્થાપત્યકાર. હે ગુજરાતી સાહિત્યની જેટલી વાત કરી એટલી ઓછી છે મિત્રો. અને જુનાગઢની વાત કરીએ તો આપણે બધાને ખબર છે કે જે સોરઠ ધરા જગ જૂની ઇથી જૂનો ગઢ ગિરનાર, જ્યાં હાવજડા જેના હેઠળ પીએ એ નમણા નર ને નાર, એવા જુનાગઢ ની વાત કરવાની છે. નહી જુનાગઢ છે એમાંથી જે આપણે પોરબંદર જે છે બનાવવામાં આવ્યો છે. યસ દાહોદ, જો મિત્રો યાદ રાખજો, પ્રથમ ગુજરાતનો જિલ્લો જે બે રાજ્યની સરહદને ટચ કરતો હતો એ છે દાહોદ. એનું નામ જ એટલે પડ્યું છે, દોહદ એટલે દાહોદ બરાબર. જવાબ મળી ગયો છે, શક્તિસિંહ આપી દીધો છે, પંચમહાલ માંથી, વેરી ગુડ, ખૂબ સરસ. પંચમહાલ જિલ્લામાંથી જે દાહોદ જિલ્લાની રચના મિત્રો કરવામાં આવેલી છે, અને દાહોદ જિલ્લો જે છે એનું નામ જ કેમ પડ્યું છે, તો કે બે હદ, દાહોદ એટલે કે બે હદ ને અડે છે. આપણે બધાને ખબર છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બે રાજ્યને ટચ કરે છે, એટલે એનું નામ છે દાહોદ. દાહોદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, ઔરંગઝેબ નો જન્મ અહીંયા થયેલો હતો. ગુજરાત નો સૌપ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે, તો કે દાહોદ ની અંદર. સૌપ્રથમ સૂર્યાસ્ત ક્યાં થાય છે, દાહોદ ની અંદર. દાહોદમાં કઈ જગ્યાએ, ગરબાડા ની અંદર બરાબર. તો ખાસ ધ્યાન રાખવાનું છું, જે આ બધાને આપણે જોવા મળે છે. ઓકે મોન્ટુભાઈ, આપ દાહોદ થી જ છો, ખૂબ સરસ બરાબર. જે ઔરંગઝેબ નો જન્મ જે છે એ ક્યાં થયેલો છે મિત્રો, યાદ રાખજો, દાહોદ ની અંદર થયેલો છે. આ બધું તમને પૂછાઈ જાય છે. યાદ, સૂર્યોદય પણ ત્યાં થઈ મોન્ટુભાઈ બરાબર છે. ગરબાડામાં, દાહોદના ગરબાડામાં સૌપ્રથમ, ગરબાડા તાલુકો છે બરાબર ને મોન્ટુભાઈ બરાબર. વિજયસિંહ ભરૂચ ના આવે બરાબર, ખાલી પંચમહાલ જ આવશે, કઈ વાંધો નહીં, આપણે શીખવા જ ભેગા થયેલા છીએ. યસ ભાવિસા, પંચમહાલ, યસ વેરી ગુડ, ખૂબ સરસ બરાબર. તો સૂર્યોદય સૌપ્રથમ યાદ થાય છે. સૌથી ઓછી સાક્ષરતા અત્યારે આપણે જોઈએ 2011 મુજબ, તો દાહોદની જે 60.60, યાદ રાખજો, ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ક્યાં છે, દાહોદમાં 60.60. જ્યારે સૌથી વધુ આવશે અમદાવાદ અને સુરત 86%, જે ખાસ યાદ રાખવાની છે બધાએ. આવું બધી વસ્તુ તમને પૂછાતી હોય છે બરાબર. 1618 શેનું કહ્યું છે વિજયસિંહ, અપ વિનયસિંહ, યસ 60.60, વેરી ગુડ. 1618 શેના કીધા છે આપે, થોડુંક મેસેજ લખીને આપો. ઓકે, તો પાછા પોઈન્ટમાં આવી જાય, વરી ક્વેશ્ચન આવશે તો વાત કરશું. જે પણ વસ્તુ આવે મિત્રો એમાંથી નીકળવું જોઈએ આપણે. પોરબંદર તો કીર્તિ આશ્રમ, કીર્તિ મંદિર આપણે બધાને ખબર છે એમ બરાબર. આદિવાસી વિસ્તાર, હા, આખું તળ ગુજરાત આદિવાસી કહેવાય. તળ ગુજરાત આખો જે છે ને મિત્રો, એ આખે આખો તળ ગુજરાત આદિવાસી વિસ્તાર કહેવાય. બનાસકાંઠાથી લઈ અને જે ઠેઠ વલસાડ સુધીનો ભાગ છે બધો જ આદિ વિસ્તાર. પણ હવે આદિવાસી જેવું કઈ રહ્યું નથી. નરેન્દ્ર મોદી સાહેબ અને એ પછીના જેટલા સીએમ આવ્યા એને હવે આદિવાસી વિસ્તારને શહેર સાથે જોડી દીધા હોય એવું લાગે છે. કારણ કે આપણે બધાને ખબર છે કે શું થાય છે. યસ ઔરંગઝેબનો જન્મ 1618, યસ વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ સરસ બરાબર. ઔરંગઝેબનું મૃત્યુ ક્યારે થયું, ચાલો તો ઝડપથી જવાબ દો. તમે સવાલ કરશો તો હું પણ સામે જવાબ દઈશ તમને, અને તમે હું પૂછો તો તમારે જવાબ દેવાનો ઝડપથી. યસ મણિલાલ, દાહોદ, વેરી ગુડ, ખૂબ સરસ, સાચો જવાબ છે. ઝડપથી, એમનું મૃત્યુ ક્યારે થયું હતું કોઈને આવડે છે?
વિનય સિંહ, ઔરંગઝેબ નું મૃત્યુ. એનીવન? યસ, 1707. વેરી ગુડ સંજયગીરી, ખુબ સરસ. 1707 માં જે છે ઔરંગઝેબ નું મૃત્યુ થયું, જે ખાસ ધ્યાન રાખવાનું છે. આવા બધા સવાલ તમને ડાયરેક્ટ પૂછાતા હોય છે. નવસારી જે છે, આપણે બધાને ખબર છે, આવડે છે, વલસાડ માંથી નવસારી જે છે એ બનાવવામાં આવેલો છે, જે ખાસ યાદ રાખવાનો છે. વલસાડ માંથી નવસારી જે છે એ ખૂબ સરસ મજાનું છે. આપણા પાંચે પાંચ જિલ્લામાં રાખેલ થયા, જેટલા પહેલેથી જોડાયેલા છે, એને અત્યાર સુધીમાં એક પણ વસ્તુમાં ક્યાંય તમારે વાંધો આવશે નહીં. અને રાજ્યપાલે બહુ સારા છે, જો યાદ રાખજો, શંકરસિંહ. શું યાદ રાખવાનું તમારે? શંકરસિંહ વાઘેલા નો લગતા અત્યારે શું કામ યાદ રાખવા માટે? શંકરસિંહ અને કૃષ્ણપાલ સિંહ. શું યાદ રાખવાનું? શંકરસિંહ અને કૃષ્ણપાલ સિંહ. એટલે આપણને યાદ રહી જાય કે સમય ની અંદર તમે ગુજરાત પરિચય કોઈ પણ બુક લેશો, એમાં ખાલી તમને સીએમ આપેલા હશે કે ક્યાં સીએમ ના સમયમાં કયો જિલ્લો બનાવવા આવ્યો, પણ રાજ્યપાલ ને એ ભાઈ હવે પછીની પરીક્ષામાં રાજ્યપાલ પૂછાશે. એટલે હું તમને અત્યારે કરાવું છું, જે ખાસ બધાએ ધ્યાન દેવાનું છે, બરાબર. કે હવે પછીની પરીક્ષામાં આપણે પૂછાય કે ફલાણો જિલ્લો બનાવવામાં આવ્યો, તો ત્યાં રાજ્યપાલ કોણ હતા? આપણે સીએમ ની ખબર હોય, પણ રાજ્યપાલ ની ખબર ન હોય. અને આ પરીક્ષા વાળા આપણે બધાને ખબર છે, ખાસ કરીને ગૌણ સેવા વાળા અને બધા જીપીએસસી વાળા આપણા માટે કેવા છે, તો કે ટ્વિસ્ટ વાળા પસવાલ લાવશે. ઓપ્શન માં તમને સીએમ આપશે અને તમે ઉતાવળ કરશો તો રાજ્યપાલ ની જગ્યાએ સીએમ લખીને આવી જશો, જે તમને જોવા મળે છે. આવો હરદીપસિંહ પેદરા, બરાબર, પધારો. તો ત્યાર પછી જો મિત્રો વાત કરવામાં આવે તો આગળ જોઈએ, તો મારા ખ્યાલથી બધાને ક્લિયર. ફરીથી રિપીટ કરું છું કે સૌ પ્રથમ સૌથી વધુ જિલ્લા કયા મુખ્યમંત્રી ના સમય બનાવવા આવેલા? શંકરસિંહ વાઘેલા. કેટલા? તો કે પાંચ. ક્યાં ક્યાં? તો કે આપોદા, નર્મદા, આણંદ, પોરબંદર, દાહોદ ને નવસારી. નર્મદા ભરૂચ માંથી, આણંદ, ખેડા અને વડોદરા માંથી, પોરબંદર જુનાગઢ માંથી, દાહોદ છે પંચમહાલ માંથી, અને નવસારી જે છે વલસાડ માંથી બનાવવામાં આવેલું. ત્યારે રાજ્યપાલ કોણ હતા મિત્રો? તો રાજ્યપાલ હતા કૃષ્ણપાલ સિંહ. અને જિલ્લા પુનર્ગઠન આયોગ ની સ્થાપના કરી, એટલે હવે પછી પ્રોબ્લેમ થશે નહીં. હવે જે જિલ્લા બનાવવામાં આવે જિલ્લા ફરજિયાત માન્ય રાખવા જ પડે, એના વગર કોઈ વસ્તુ ચાલે નહીં, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યાર પછીની જો મિત્રો આગળ વાત કરવામાં આવે તો ખાસ ધ્યાન રાખીએ આપણે કે ત્યાર પછી, તો હવે પછીનો જિલ્લો છે મિત્રો કોને બનાવ્યો છે? તો કે એ બનાવ્યો છે કેશુભાઈ પટેલે, બરાબર. કેશુભાઈ પટેલ જે છે એ કેશુભાઈ પટેલે 2000 ની સાલમાં 2 ઓક્ટોબર, ક્યારે? 2 ઓક્ટોબર 2000 ની સાલમાં જે બનાસકાંઠા અને મહેસાણામાંથી પાટણ જિલ્લાની રચના કરવામાં આવેલી છે, જે આપણે ખાસ ધ્યાન રાખવાની છે. પાટણ વિશે તો જેટલી વાત કરી એટલે ઓછી છે મિત્રો. પાટણ છે આપણે બધાને ખબર છે કે પટોળા માટે જાણીતું છે. પાટણ અંદર રાણકી વાવ આવ્યું, સહસ્ત્રલિંગ તળાવ આવ્યું, બરાબર, સિદ્ધપુર આવ્યું છે. એ બધા વિશેની જેટલી વાત કરીએ એટલે આપણા માટે ઓછી છે મિત્રો. જયારે જિલ્લા ભણશો ત્યારે આપણે એના વિશેની વાત કરશું અને આગળ વધશો. તો મુખ્યમંત્રી હતા કેશુભાઈ પટેલ, અને ત્યારે કોણ હતા? તો યાદ રાખજો, સુંદરસિંહ ભંડારી. જે રાજ્યપાલ હતા એ સુંદરસિંહ ભંડારી હતા, અને જે સીએમ હતા એ કેશુભાઈ પટેલ હતા મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અને યસ, ભાવના જોશી, 1707, ખૂબ સરસ, સાચું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો બનાસકાંઠા અને મહેસાણાની જો મિત્રો વાત કરવામાં આવે, તો આપણે વાત કરી એ રીતે કે બનાસકાંઠા અને મહેસાણામાંથી પાટણ જિલ્લાની રચના કરવામાં આવી. અને હવે આપણે બધાને ખબર છે એમ કે જો એક પટેલ લોકોને થોડોક આમાં શ્રાપ હોય ને, અથવા તો શું હોય ભગવાનને ખબર નહીં, તો 5 વર્ષ છે ગુજરાતના સીએમ તરીકે એક પણ પટેલે હજી સુધીમાં પૂરા કરેલા નથી, જેનો ભોગ ભાઈને આપણને ખબર છે, નીતિનભાઈ પટેલ. નીતિનભાઈ પટેલ ના આપણે બધાને ખબર છે કે શું કરવામાં આવ્યું હતું, તો કે સીએમ પદ માટે એને સીએમ ના ઉમેદવાર જે છે એ ઘોષિત કરવામાં આવ્યા હતા. અને થોડી જ ક્ષણોમાં અંદર જે નીતિનભાઈ પટેલ જે છે, યસ, કાલે વાત કરી હતી મુંડુભાઈ, ખૂબ સરસ, કે આપણે શું હતું, તો કે આપણે કીધું એમ કે ભાઈ નીતિનભાઈ પટેલ જેના ઘરે ફટાકડા ફૂટી ગયા હતા, મીઠાઈ વેચાઈ ગઈ હતી, અને પાછીથી કમાન્ડ જે છે એને આપ્યો ફેસલો કે વિજયભાઈ રૂપાણી સીએમ અને ડેપ્યુટી સીએમ તરીકે જે છે એ નીતિનભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. એનું રીઝન આપણે કહીએ ચીમનભાઈ પટેલ, બાપભાઈ જસભાઈ પટેલ, કેશુભાઈ પટેલ, આનંદીબેન પટેલ, આ જેટલા પણ લોકો આવ્યા એને શું આપેલા છે, અધુ વચ્ચેથી રાજીનામા આપ્યા છે. અને એના કારણે એક પણ પટેલ જ્ઞાતિના કોઈ વ્યક્તિ છે એ 5 વર્ષ પૂરા કરી શક્યા નથી. એના કારણે જે નીતિનભાઈ પટેલને પણ શું કર્યું હતું કે ડેપ્યુટી સીએમ તરીકે જે છે નિમણૂક કરવામાં આવી. મુખ્યમંત્રી જે કેશુભાઈ પટેલની વાત કરીએ તો 1998 વાવાઝોડું આવ્યું હતું, 2001 ભૂકંપ આવ્યો, ત્યાર પછી એને શું કર્યું, તો કે રાજીનામું આપી દીધું. અને હવે આપણે બધાને ખબર છે કે આવી જશે કોણ, તો કે ડોન નંબર 1, એટલે આપણી ભાષામાં કહીએ તો નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદી 2001 ની સાલમાં ગુજરાતના સીએમ પદે આવ્યા, ત્યારે યાદ રાખજો એક પણ વિધાનસભાના સભ્ય નહોતા, એક પણ વિધાનસભાની સીટમાં જીતેલા નહોતા. વજુભાઈ વાળાએ, પહેલા તો આપણે બધાને ખબર છે બંધારણની અંદર ઉલ્લેખ છે કે આપણે પણ 6 મહિના સુધી સીએમ રહી શકીએ,
કોઈ પણ વ્યક્તિ છે એ ડાયરેક્ટલી સીએમ પદ તરીકે રહી શકે છે, પણ આપણને ખબર છે એ રીતે શું થશે કે સીએમ પદ તરીકે સીએમ પદમાં રહ્યા પછી 6 મહિનાની અંદર એને પુરવાર કરવું પડે, એટલે કે વિધાનસભામાં એને જે છે એ ચૂંટાઈને આવવું પડે, જીતવું પડે. એટલે વજુભાઈ વાળા જે છે એ વજુભાઈ વાળાએ પોતાની સીટ જે છે એ વજુભાઈ વાળાએ શું કરી, તો કે રાજીનામું આપ્યું અને વજુભાઈ વાળા જે છે એની સીટ એટલે કે રાજકોટ પશ્ચિમમાંથી નરેન્દ્રભાઈ મોદી ઉભા રહ્યા અને ચૂંટાઈ ગયા. પછી તો આપણને ખબર છે ગાંધીનગરની અંદર ને અમદાવાદની અંદરથી પોતે ઉભા રહેતા અને દર વખતે ચૂંટાઈ જતા, 4 વાર સળંગ, બરાબર, સળંગ 4 વાર અને દિવસોમાં પણ સૌથી વધુ. પણ એની પહેલા પૂછે તો માધવસિંહ સોલંકી, બરાબર, પ્રથમ 5 વર્ષ પૂરા કરનાર મુખ્યમંત્રી કોણ, તો માધવસિંહ સોલંકી. ત્યાર પછી તમને સવાલ પૂછાય કે માધવસિંહ સોલંકી જે છે એમને ઘણી બધી કુટુંબ પોથી 8મા નંબરથી જીઆઈડીસી ને બીજા નંબરમાં લઈએ, કુટુંબ પોથી એટલે પરમિટ, બરાબર, હવે ઘણી બધી વસ્તુની શરૂઆત એને કરી દીધી. તો નરેન્દ્રભાઈ મોદીએ પણ ઘણા બધા કામ કરેલા છે, આજે વિશ્વ લેવલે આપણું નામ ઉજાગર કરેલું છે અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી આજે ભારતમાં બિરાજમાન છે વડાપ્રધાન તરીકે, જેનું આપણે ખરેખર ગૌરવ થવું જોઈએ. અને સુરતમાંથી તાપી જિલ્લાની રચના મિત્રો કરવામાં આવેલી હતી, યાદ રાખજો. ના 5મો જિલ્લો એવો હતો કે જે નદી ઉપરથી નામ આપવામાં આવ્યું છે, બનાસકાંઠા બનાસ નદી ઉપરથી, સાબરકાંઠા સાબર નદી ઉપરથી, મહીસાગર જે છે મહી નદી ઉપરથી, નર્મદા નર્મદા નદી ઉપરથી, અને છેલ્લે તાપી જિલ્લો છે એ તાપી નદી ઉપરથી આપણે બનાવવામાં આવેલો છે. યસ, વિસાવદર જુનાગઢમાં એમનો જન્મ થયો છે. મહેશ છે રાજપ્રભાઈ, બરાબર છે, સાચી વાત છે, બરાબર. મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરી હતી મોન્ટુભાઈ, સાચી વાત છે તમારી, બરાબર, અને એ કરી હતી માધવસિંહ સોલંકીએ. તો આવી ઘણી બધી વસ્તુ જે છે આપણને જોવા મળે છે. તો વજુભાઈ વાળાએ પોતાની સીટ ખાલી કરી, એ સીટમાં મુખ્યમંત્રી તરીકે જે ચૂંટાયેલા આપણા નરેન્દ્રભાઈ મોદી ઉભા રહ્યા અને ચૂંટાઈ ગયા. પછી તો અમદાવાદથી ઉભા રહેતા ભાઈ વજુભાઈ વાળાને આપણા ખાસ ધ્યાન રાખજો, વજુભાઈ વાળા છે એને નાણામંત્રી બનાવવા હતા. 8 વાર બજેટ રજૂ કરેલું છે, યાદ રાખજો. અને ભારતમાં સૌથી વધુ બજેટ રજૂ કરનાર કોણ હતા, તો કે ભારતના જ ગુજરાતી જે આપણે વડાપ્રધાન પ્રથમ એવા મોરારજી દેસાઈ, એ પેલા શું હતા, નાણામંત્રી હતા, એને પણ 8 વાર જે નાણા બજેટ રજૂ કરેલું છે, ખાસ ધ્યાન રાખજો. આ બધા સવાલ તમને પૂછાઈ જાય. યસ, 5 જિલ્લાના નામ નદી પરથી આવે છે. યસ, વેરી ગુડ. વંડા ચાવડા ઇસ્યુશન 746માં અણહિલપુર પાટણ. યસ, ગઈકાલનો વિડીયો મારો જોઈ લેજો. શક્તિસિંહભાઈ જે મોન્ટુભાઈ હતા એને ખબર છે તમને પાટણની એક વસ્તુની જરૂર નહીં પડે. આપણે એટલી મસ્ત વસ્તુ સરસ્વતી નદીના કિનારે ખાલી પાટણ આવ્યું ને, તો સિદ્ધપુર, પાટણ, સહસ્ત્રલીન તળાવ, રાણકી વાવ બધા વિશેની વાત કરેલી છે. ગઈકાલનો ખાલી એક વિડીયો તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. ઉત્તર ગુજરાતની નદી વિશેનો આપણે વિડીયો બનાવેલો છે અને હમણાં જ આપણે પાછા 15-20 મિનિટમાં આપણે પાછા મળવાના છીએ, ત્યારે આપણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની નદી વિશે ભણવાના છીએ. તો પાછા જેટલા લોકો છે એ જોડાજો, જેથી તમારે શું છે કે જ્ઞાન છે મજબૂત થાય. તો સુરતમાંથી તાપી જિલ્લાના મિત્રો જે છે એ રચના કરવામાં આવી અને ત્યાં મુખ્યમંત્રી હતા કોણ, તો કે આપણે ખબર છે એમ કે નરેન્દ્રભાઈ મોદી. અને રાજ્યપાલ ત્યારે આપણે પૂછાય તો કોણ હતા, કોઈને ખબર હોય તો નવલ કિશોર શર્મા. નવલ કિશોર શર્મા જે છે આપણે રાજ્યપાલ હતા અને ત્યારે મુખ્યમંત્રી હતા કોણ, તો કે આપણે બધાને ખબર છે નરેન્દ્રભાઈ મોદી. આ પણ 2 ઓક્ટોબર યાદ રાખજો, પણ હવે પછી યાદ રાખવાનું થશે કારણ કે 2 ઓક્ટોબર છે જતો રહેશે ને આવી જશે. શું, તો કે આપણે બધાને ખબર છે કે ગુજરાતમાં બનેલા અંતિમ જિલ્લાની રચના જે વાત કરવામાં આવે તો 15 ઓગસ્ટ 2013માં મિત્રો બનાવવામાં આવેલા છે, બરાબર. 15 ઓગસ્ટ 2013માં એકી સાથે 7 જિલ્લાની રચના મુખ્યમંત્રી તરીકે જે સીએમ તરીકે હતા કોણ, તો કે નરેન્દ્રભાઈ મોદી હતા. અને નરેન્દ્રભાઈ મોદીના સમયમાં જે છે એ આપણે આ બનાવવામાં આવેલું છે, ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા પહેલા આપણે લખી લઈએ આપણા જે 4 જિલ્લા છે એની અહીંયા વાત કરીએ, તો આ 4 જિલ્લા સૌરાષ્ટ્રના અને 3 જિલ્લા જે છે એ કેવા, તો કે આપણી ભાષામાં તળ ગુજરાતના જે છે એની બનાવવામાં આવેલી છે. તો એમાંનો આપણે પેલો લઈ લઈએ, તો આપણે બધાને ખબર છે એક જિલ્લો બન્યો અરવલ્લી, એના પછીનો જિલ્લો બન્યો મહીસાગર, એના પછીનો જિલ્લો બન્યો છે પીછે છોટા ઉદેપુર. અને આ જિલ્લાની રચના જે છે તમને જોવા મળે છે, જે ખાસ યાદ રાખવાનું છે મિત્રો, બરાબર. તો અરવલ્લી જિલ્લાની રચના કેમાંથી, ઝડપથી આન્સર આપવા માંડો. ચલો, અરવલ્લી જિલ્લાની રચના કેમાંથી કરવામાં આવી, ઝડપથી અરવલ્લી જિલ્લાની રચના કેમાંથી કરવામાં આવી,
યસ સાબરકાંઠા, વેરી ગુડ. સાબરકાંઠામાંથી જે છે એ આની સ્થાપના કરવામાં આવેલી હતી. મહીસાગરમાં શેની આવશે ઝડપથી? યસ સંજયગીરી, ખૂબ સરસ. યસ યસ, બનાસકાંઠા ને મોન્ટુભાઈ સાબરકાંઠા આવશે, યાદ રાખજો. બરાબર, યસ બરાબર છે. યસ યસ યસ, બીકે નહીં, હરદીપસિંહ ચુડાસમા, બીકે નહીં, સાબરકાંઠા, એસકે એસકે, બરાબર, સાબરકાંઠામાં એસકે આવશે, યાદ રાખજો. મહીસાગર જિલ્લાની રચના ખેડા અને પંચમહાલ. યસ, મહીસાગર જિલ્લાની રચના છે એ ખેડા અને પંચમહાલ જિલ્લો જે છે એમાંથી કરવામાં આવી હતી. ખૂબ સરસ. છોટા ઉદયપુર, ઇઝી છે. છોટા ઉદયપુર, છોટા ઉદયપુર ની રચના કેમાં કરવામાં આવી? ઝડપથી ખેડા, છોટા ઉદયપુર જિલ્લાની રચના શેમાંથી કરવામાં આવી મિત્રો? દાહોદ ન આવે, વડોદરા આવશે. વડોદરા વાળા બધા સાચા. બરાબર, જેટલા પણ દાહોદ લખેલું છે ખોટું છે મિત્રો, યાદ રાખજો. છોટા ઉદયપુર છે, હા, દાહોદ ની જેમ બે રાજ્યની સરહદ ને ટચ કરે છે એવું તમે કહી શકો, પણ જિલ્લો બન્યો કેમાંથી? વડોદરા માંથી જિલ્લો બનેલો છે, યાદ રાખજો. બરાબર, વડોદરા માંથી આ જિલ્લો બન્યો છે. અને ખૂબ સરસ મજાનું જે છે આપણને આમાં જોવા મળે છે, જે છોટા ઉદયપુર છે વડોદરા માંથી બનેલો છે. તો અહીંયા આપણે લઈ લઈએ તો પેલો જિલ્લો બનેલો છે આપણે દેવભૂમિ દ્વારિકા, બરાબર, જગત મંદિર. ત્યાર પછી આવશે ગીર સોમનાથ. ત્યાર પછી મિત્રો આવશે, આપણને ખબર છે એમ કે અહીંયા આવશે બોટાદ. અને ત્યાર પછી ની વાત કરવામાં આવે તો આપણે બધાને ખબર છે કે મોરબી. ચાલો ઝડપથી દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના. દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના મિત્રો ઝડપથી. દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના શ્રીમતી કરવામાં આવી મિત્રો ઝડપથી. કમોન કમોન કમોન. યસ જામનગર, સુરેન્દ્રનગર ના આવે, જામનગર આવશે. બરાબર છે ભાવિશા શક્તિસિંહ, ખૂબ સરસ. જામનગર માંથી યાદ રાખજો, જે જામનગર જિલ્લો છે એ જામનગર જિલ્લામાંથી દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના કરવામાં આવી. ગીર સોમનાથ જુનાગઢ, યસ ખૂબ સરસ. જુનાગઢ માંથી આપણે બધાને ખબર છે કે શું થયેલું છે, જુનાગઢ માંથી પોરબંદર પણ બન્યું છે અને જુનાગઢ માંથી ગીર સોમનાથ પણ બન્યું છે. પણ જો ખાસ ધ્યાન રાખજો, અહીંયા અહીંયા અને અહીંયા આમ બન્યું છે, આ વચ્ચેનો ભાગ છે જુનાગઢ છે, આ પોરબંદર છે અને આ ગીર સોમનાથ છે. એટલે ગીર સોમનાથ ને પોરબંદર એ કઈ હટશે નહીં, આવો સવાલ તમને પૂછાઈ જાય. બરાબર, સાબરકાંઠા ના આવે. બરાબર, જુનાગઢ માંથી જે સૌરાષ્ટ્ર જિલ્લામાં સાબરકાંઠા ક્યાંથી આવે મિત્ર? બરાબર, થોડુંક તમે કોન્સન્ટ્રેટ કરીને જોવો એટલે તમારે કઈ વાંધો નહીં આવે. બરાબર, ફરીથી રિપીટ કરું છું કે પોરબંદર જિલ્લો છે એ જુનાગઢ માંથી બન્યો છે, ગીર સોમનાથ જિલ્લો પણ જુનાગઢ માંથી જે છે બનેલો છે મિત્રો, જે આપણને ખબર છે. પણ એકબીજા એકબીજાને ટચ કરતા નથી, જે ખાસ યાદ રાખવાની જેમ, કારણ કે કયો જિલ્લો કે અડે એ આપણે ખબર હોય છે. બરાબર, આ ખેડા ને પંચમહાલ બધું પતી ગયું છે, તમે મોડા પડ્યા છો, વાંધો ને જોઈ લેજો તમે. જે બધા જિલ્લાની રચના આપણે કરાવી નાખી છે, બધા જિલ્લામાં આપણે અત્યારે બોટાદ પહોંચી ગયા છીએ. બોટાદ જિલ્લાની રચના શેમાંથી થઈ છે? યસ ઝડપથી, બોટાદ જિલ્લાની રચના શેમાંથી કરવામાં આવી મિત્રો? યસ ચાવડાભાઈ, ભાવનગર સાચું છે, પણ એક જિલ્લો નહીં આવે, બે જિલ્લા આવશે. બરાબર, ભાવનગરના બે તાલુકા લીધા, એક બોટાદ પોતે અને એક ગીર ગઢડા, સોરી સ્વામીના ગઢડા. સુરેન્દ્રનગર ના આવે. યસ વેરી ગુડ વિજયસિંહ. અમદાવાદ અને ભાવનગર, અમદાવાદ જે છે, અમદાવાદ પ્લસ ભાવનગર જે છે, અમદાવાદ ના લીધા ક્યાં? તો કે રાણપુર અને બરવાડા. અમદાવાદના બરવાડા અને રાણપુર લીધા, જ્યારે ભાવનગરના બોટાદ પોતે અને આપણે બધાને ખબર છે સ્વામીના ગઢડા, કષ્ટભંજન દેવ, અમે નામ સાંભળ્યું હશે બધું. તો આ જે વસ્તુ છે એ ચાર તાલુકા, બોટાદ ને ચાર તાલુકા છે, બે અમદાવાદના અને બે ભાવનગરના. એટલે અમદાવાદ અને ભાવનગર માંથી જે છે બોટાદ જિલ્લાની રચના કરવામાં આવેલી મિત્રો. હવે પછીનો પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે? કે અત્યાર લગીના ઇતિહાસની એક ઘટના કે ત્રણ જિલ્લામાંથી એક જિલ્લો બનાવવામાં આવ્યો અને એ ત્રણ જિલ્લામાંથી બનાવવામાં આવેલો કયો જિલ્લો?
તો મોરબી જિલ્લો છે મિત્રો એ ત્રણ જિલ્લામાંથી બનાવવામાં આવેલો છે. ચલો કમાન ઝડપથી ઝડપથી આન્સર દો. યસ ભાવના જોશી જામનગર એક સાચું છે, જામનગર સિવાયના બીજા બે. યસ રાજકોટ જામનગર અને સુરેન્દ્રનગર હવે બરાબર છે. યાદ રાખજો રાજકોટ પેલા લખી નાખી આપણે જામનગર, પછી લખી નાખી રાજકોટ, પછી લખી નાખી સુરેન્દ્રનગર. બરાબર, રાજકોટ જામનગર અને સુરેન્દ્રનગર જે છે એ જિલ્લામાંથી આપણે કીધું એમ શું છે તો કે અલગ અલગ જિલ્લાની રચના કરવામાં આવી, એમાંનો એક મોરબી જિલ્લો અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક. ત્રણ જિલ્લા, યસ મહેશભાઈ બરાબર છે, સાચું છે. 1979 મોરબી વરાછા, યસ બરાબર છે. 1979 16 ઓગસ્ટ, બરાબર, જો વધારે ડીપમાં જવું હોય તો 16 ઓગસ્ટ 18 ઓગસ્ટ 1979 જે છે એ આપણે આ વસ્તુ થઈ હતી. 25,000 માણસો ગુજરી ગયા હતા એ સમયની અંદર, ખાસ ધ્યાન રાખજો. પણ એના વિશે જયારે આપણે જે તે સમયે વાત કરશું ત્યારે ડીપમાં જશું, કઈ વાંધો નહીં. મોરબી વરાછા થયું તો આપણે બધાને ખબર છે, જે આપણે બધાને ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે મિત્રો તમને એવો સવાલ પૂછવામાં આવે કે જયારે ગુજરાત રાજ્યને, સોરી, નરેન્દ્ર મોદી સાહેબના સમયમાં કેટલા જિલ્લાની રચના થઈ, કયો, અને આપણા રાજ્યપાલ હતા એ સમયમાં કમલા બનીવાલ, બીજા આપણા મહિલા રાજ્યપાલ હતા. પ્રથમ આપણા રાજ્યપાલ કોણ હતા, મહિલા રાજ્યપાલ? ઓકે, પેલા મને આનો જવાબ આપો. મુખ્યમંત્રી આપણા જે છે નરેન્દ્રભાઈ મોદીના સમયમાં કેટલા જિલ્લાની રચના કરવામાં આવી, ઝડપથી? મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સમયમાં કેટલા જિલ્લાની રચના કરવામાં આવી? ચલો કોઈ પણ વ્યક્તિ મને આન્સર આપો ઝડપથી. યસ વેરી ગુડ સંજયગીરી, જો બસ આજ થાત. યસ ખોલિયાભાઈ, આજ પ્રોબ્લેમ થાત એટલે જ મેં સવાલ પૂછ્યો છે. તાપી જિલ્લાની રચના પણ છે એ કેના સમયમાં થઈ છે? જો વરી શક્તિસિંહે પણ ખોટો જવાબ આપેલો છે, ભાવિશા ગોસ્વામીએ પણ ખોટો આપ્યો, કારણ કે આગલો એક 2007 થઈ ગયો ને, સુરતમાંથી તાપી, બરાબર. યસ શારદા મુખર્જી આપણા પ્રથમ મહિલા રાજ્યપાલ, મહેશભાઈ ખૂબ સરસ, બરાબર. એટલે 7 આ પ્લસ 1 ઓલો તાપી, એટલે ટોટલ 8 જિલ્લાની રચના જે છે એ મુખ્યમંત્રી જે છે એ કોના સમયમાં, તો કે નરેન્દ્રભાઈ મોદીના સમયમાં આપણે જે છે એ રચના કરવામાં આવેલી છે, જે ખાસ યાદ રાખજો. એટલે ગુજરાતના બનેલા અંતિમ જિલ્લા કેટલા, તો સૌથી વધુ જિલ્લા કેના સમયમાં બન્યા, તો નરેન્દ્રભાઈ મોદીના સમયમાં જે છે એ યાદ રાખવાનું છે. ચોપડીમાં 7 આપેલું છે, ન આપે, ચોપડીમાં 7 ક્યાંથી આપે, છેલ્લા બનેલા છે. હા, પ્લસ 1 બન્યો ને, આપણે સીધી ગણતરી કરો કે નરેન્દ્ર મોદી સાહેબ છે એના સમયમાં ટોટલ એનો 4 ટર્મનો સમય છે, એમાં પહેલો એને તાપી બનાવ્યો અને બીજો બનાવ્યો, કયો, 7. આ તો 7 પ્લસ 1 8 થઈ ગયા ને ભાઈ. બોલ્યા ભાઈ, ધવલભાઈ, ક્લિયર બધાને? કમલા બનીવાલ, જો કમલા બનીવાલ પાસે તમારે માટે કામના, શું કામ, કામના કમલા બનીવાલ, એનું ઉદાહરણ આપો તમને કે જ્યારે રાજ્ય, સોરી, આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બની ગયા ત્યારે અહીંયા જે મુખ્યમંત્રી તરીકે આવ્યા કોણ, તો કે આનંદીબેન પટેલ. તો આનંદીબેન પટેલ ને શપથ કોને લેવડાવ્યા, કમલા બનીવાલે. અને પછી જે છે કમલા બનીવાલે રાજીનામું આપ્યું, અને માર્ગરેટ આલ્વા એ સમયની અંદર શું હતા, તો કે આપણા કાર્યકારી રાજ્યપાલ હતા, રાજસ્થાનના રાજ્યપાલ હતા, અને આપણા ગુજરાતના કાર્યકારી રાજ્યપાલ તરીકે ફરજ બજાવતા હતા. ત્યાર પછી આપણે બધાને ખબર છે કે મુખ્યમંત્રી તરીકે જે છે આનંદીબેન પટેલ આવ્યા, પછીના રાજ્યપાલ છે ઓમ પ્રકાશ કોહલી, અને હાલના છે આચાર્ય દેવવ્રત, બરાબર. હાલના આપણા રાજ્યપાલ કોણ છે, આચાર્ય દેવવ્રત છે. તો અત્યાર સુધીની માહિતી મારા ખ્યાલથી બધાને ખૂબ મજા આવી હશે. હજી આવી જ માહિતી લઈને હમણાં 15 મિનિટ પછી પાછો આવું છું મિત્રો, 2 વાગે પાછા જોડાઈ જજો. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની નદી લઈને આવી રહ્યો છું, એમાં મારા ખ્યાલથી આપણે મધ્ય ગુજરાતની જ થઈ શકશે, કારણ કે આપણે 1.5 કલાકની અંદર 1.5 કલાકનો લેક્ચર હોય છે મિત્રો મારો, એ 1.5 કલાકની અંદર ફક્ત અને ફક્ત આપણે આટલી જ વસ્તુ કરી શકશું. એકદમ ડીપમાં તમને લઈ જઈશ મિત્રો, જેમ આની અંદર આપણે ડીપમાં ગયા એવી જ રીતે ઓમાં પણ ડીપમાં આપણે જશું. તો થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક ઓલ ઓફ યુ. અગર કોઈને કઈ ક્વેશ્ચન હોય તો મિત્રો તમે પાછા નેક્સ્ટ લેક્ચરમાં મને પૂછી શકો છો. જે લોકો હજી સુધીમાં સબસ્ક્રિપ્શન ન લીધું હોય તે અનએકેડમીનું સબસ્ક્રિપ્શન લઈ લે મિત્રો, અને જો મારો કોડ DPR10 તમે એમાં એડ કરશો તો 10% તમને ડિસ્કાઉન્ટ થઈ જશે મિત્રો. અને ખાસ યાદ રાખજો કે તમારી ઓફલાઈન ટ્યુશનની ફીસ છે એના એમ કહી શકો કે 10% ફી માન થાય છે. તમે વિચારો કે 6,000 જે છે
આપણે ટોટલ 7000 ફી છે, એમાંથી 6300 રૂપિયા એક વર્ષ માટેની ફીસ છે, અને બાકીની જે છે એની અંદર તમે જોવો તો આપણને ખબર છે કે એની જે માહિતી છે એ મુજબ તમે ધ્યાન દો તો ખૂબ સારી રીતે આપણે જે છે આ બધી વસ્તુ કરી શકીએ છીએ. તો આમ ખાસ ધ્યાન રાખવાનું છે દરેક વ્યક્તિએ, જે લોકો હજી સુધીમાં સબસ્ક્રિપ્શન નોંધી કરી લે અને જલ્દીથી પાછા 2 વાગે જોડાઈ જાય. થેન્ક યુ ઓલ ઓફ યુ.